सर्वेश आराधना मन सब बुद्ध करो ने जाय जा जागे त्या राम जब राम रे राम सूता तू राम ने संभा उठत बैठत आत्मा चरणता चितार चेक हल जे कर थी ते जालियो अन मारी आरत आंगळियों पण हवे मेलिश नहीं तू अमारी पापा पगलियों जड़ गुंडा थड़ छिछरा अने कामन लंबे केश नर पटा धर निपजे आयो मरधर देश चेक हल चिंता विघन विनाशिनी कमला सनी सगत विषहति हंस वाहिनी माँ दुर्गा दियोन सुमत लज रखतो तू जीव रख लजवीण जीव मत रख माड़ी साजा मागू वैतरू तू रखतो दोनों रख गुड़क तू तू गागड़ी यानी मैर करे तू तो मामड़ी यानी तट हिरण ने वास दी हारो धारो गाजित तू जग धारो बह के बाजू नो मैं कारो अन झरना माजनकार करे तू तो निर्मा गहरा नाद करे तू वगड़ा मामन राय घटा तू लाल गुलाब बिंबे लता तू के जोड़ा निकल यो तू जो पेड़ी पट जावली जो तू जो वायु रूपे बिचरे वनमा थनक गरमा धंधनमा तो आहुत ज्वाला माई अगनमा अन गाजे वर्षा नाद गगनमा बैठे तू स्वर्ग पाताले अन भूंतने तू नजरे भाड़े अरे बनी नथी गई मा तू बेरी तारा बालक ने ले टेरी तारा बालक ने ले टेरी थैंक यू ओके
नमस्कार। कैपिटल क्रिएटिव क्लब अने जीकेवी इन्फ्रास्ट्रक्चर प्राइवेट लिमिटेड आयोजित आ नवली नवरंग नवरात बाद दशहरा दिवसे आज भव्य डायरा आयोजन कर भव्य डायरा आयोजन माटे अमारा मुख्य जे आयोजकों छे खास करीने कैपिटल क्रिएटिव क्लबना प्रमुख मुकेश भाई पटेल, मधुर डेरीना चेरमेन डॉक्टर शंकर सिंह राणा साहेब के जो आ गरबा महोत्सव अध्यक्ष बनाता, साथे साथे गरबा महोत्सव कन्वीनर अने न्यू गांधीनगर विकास फंडना प्रमुख वासुदेव पटेल, जी के वी इन्फ्रास्ट्रक्चर प्राइवेट लिमिटेडना विजय भी के वणजारा अने आ कार्यक्रमना संयोजक राजू भाई भट्ट, सेक्रेटरी प्रदीप सिंह बिओला तथा अमरा तमाम कारोबारी सभ्य जेमनी अथाक मेहनत बाद आ गरबा महोत्सव बाद आ भव्य डायरा आयोजन कर डायरो आयोजन में जे गुजरातना सुप्रसिद्ध कलाकार योगेश भाई गढ़वी के जो एक खूबज प्रसिद्ध साहित्यकार छे, साथे साथे संगीत नाटक अकादमीना भूतपूर्व चेयरमैन छे तेओ, अने अगत्य वात ए छे के चाळणी लोक संगीत क्षेत्र एमने राष्ट्रपति द्वारा एवॉर्ड आपवामां आव्यो छे। एवा आजना अपना मुख्य गायक योगेश भाई गढ़वी माटे एक वार जोरदार सौ तरफ थी ताली। थैंक यू वेरी मच। आजना आ डायराना बीजा मुख्य कलाकार छे आदित्य गढ़वी, अने आदित्य गढ़वी छे लोक गायक गुजरात ई टीवी तेमज तेओ योगेश भाईना पुत्र पण छे। अने सौथी अगत्यनी वात छे के आदित्य ए आर रहमान पासे तालीम लीधेली छे अने एमणे गुजराती फिल्मों में पण कंठ आपेल छे, तो ए माटे आदित्य गढ़वी माटे एक वार जोरदार ताली तमाम उपस्थित जनता तरफ थी। आजना अपना तीजा कलाकार छे भाग्येश वारा, तेओ अहीं मुंबई थी पधारेल छे खास कार्यक्रम माटे, अने तेओ हास्य साहित्यकार छे, तेमना माटे पण एक वार जोरदार ताली। अने आ डायरानी जे टीम छे ए टीमनी अंदर तबला में जे साथ आपशे नफीस भाई अने नदीम भाई जमणी बाजू बैठा छे, साथे साथे बेंजो वादक डाबी बाजू किशन भाई बाबरावाड़ा अने मंजीरा माटे जती भाई, आ तमाम कलाकारों माटे एक वार जोरदार ताली पाड़ीशू। फरी एक वार उपस्थित तमाम गांधीनगरनी कलाप्रेमी जनतानुं अमे आ डायराना आंगणे अमे स्वागत करीए छे, अने डायरानो कार्यक्रम शुरू करवा माटे हूँ योगेश भाई आदित्य अने भाग्येश भाई ने विनंती करूँ छूँ। थैंक यू वेरी मच।
नमस्तस्ये नमस्तस्ये शक्ति नमस्तस्ये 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 नमो या नमस्तस्ये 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 नमो नमः या देव सर्वभूतेषु शांति रूपेण संस्थिता नमस्तस्ये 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 नमो સમગ્ર ભારતવર્ષમાં જેને ગુજરાતનું પાટનગર કહેવાય એવા ગાંધીના નગરમાં આજે નવે નવ રંગ આજે દશેરાના દિવસે ભેળા થવાના છે ત્યારે આપ સૌને હું અહીંથી શબ્દથી હું યોગેશ ગઢવી સત્કારું છું અને મા જગદંબાને પ્રાર્થના કરું છું હે મા હે ભગવતી હે દયાળી હે કૃપાળી અમે તને પ્રાર્થના કરી અને કહીએ છીએ કે મા આજે આ નવરંગના મેદાનમાં હે ભગવતી તું ગબરના ગોખની માથે બેઠી હોય તોય ભલે
અરે તું પલોઠી વાળીને ધામામાં બેઠી હોય તોય ભલે, અરે તું માટેલિયા ધરામાં બેઠી હોય તોય ભલે, અરે આજનું પાકિસ્તાન એવા હિંગુલા પર્વતની માથે બેઠેલી હિંગળા જ હોય તોય ભલે, માં ચારણ તરીકે હાંકલો કરી છે, માં આજ નવે નવ રંગ પૂરવા માં ભગવતી આવજે, આદિત્યને કહું કે આદિત્ય તારા કંઠથી માં ભગવતીને બોલાય બાપ. હતી હંસ વાજની રે, એ મારી દુર્ગા દિયોને જોવા, પણ મારી રમતા મમતા તારા છોકરા ટોકતી આઘા નીકળી જાય, પણ પછી જનની જનની પાછળ જાય, એ તો ખબરો લેવાય માં ખોડિયા માવડી
मड़िया कस्बा तड़ तू धर जांबर मड़िया कस्बा तड़ तू धर जांबर नाग सुरा नर भाई तमें चुकता चिगंबर नाग जिदू कर साथी शायर जैड समय मड़िया कस्बा तड़ तू धर जांबर नाग सुरा नर भाई नमें दिकबाड़ चिगंबर नाग जिदू कर साथी शायर जैड सम नवनाथ हने लर तो हरी हाथ बतारी ते महारी रब राई रमेती जग रमेशी बकौल देशी ईश्वरी बड़ी बकौल देशी ईश्वरी बड़ी बकौल देशी ईश्वरी गुड़क तो हूं गगड़िया नहीं ਗੁੜਕ ਤੋਂ ਹੁਗਾ ਗੜੀਆਂ ਨੀ ਮਾਰ ਕਰੇ ਤੋਂ ਮਾਮੜੀਆਂ ਨੀ ਤੜੀ ਰਣ ਦੇ ਵਾਸੀ ਹਰ ਅੰਦਰ ਉਹ ਗਾਜ ਜੇਕ ਤਾਰੋ ਮੈਂ ਕੇ ਵਾਯੂ ਨੋ ਮੈਂ ਕਾਰੋ ਦਰਨਾ ਮਾਜਨ ਕਾਰ ਕੇ ਦਾ ਤੋਂ ਨਿਰਮਾ ਗੇ ਦਾ ਨਾਦ ਕੇ ਦਾ ਤੋਂ ਬਗੜਾ ਮਾਮਨ ਰਾਇ ਕੇ ਦਾ ਤੋਂ ਲਾਲ ਗੁਲਾਬ ਹਿੱਲ ਦਾ ਤੂੰ ਕੇ ਥੋੜਾ ਨਿਕਲਿਓ ਤੋਂ ਧੋਵੇ ਨੀ ਬੜੀ ਆਪਣੀ ਤੋਂ ਹਾਯੂ ਰੂਪੈ ਵਿੱਚ ਰਗਨ ਮਾ ਤਨ ਗਰਮਾ ਬੰਦਨ ਮਾ ਤੋਂ ਯਾ ਹੁ ਜਾਲਾ ਮਾਈ ਰਗਨ ਮਾ ਗਾਜੇ ਵਰਤ ਹੱਥ ਗਨ ਮਾ ਬੈਠੀ ਤੂੰ ਜ਼ਰ ਕੇ ਪਾਤਾਲ ਹੁੰਦਣ ਤੂੰ ਨਜ਼ਰੇ ਭਾਲੇ ਬਣੀ ਨਦੀ ਗਈ ਮਾ ਤੋਂ ਬਹਿਰੀ મેં આટલા બધા બહુ થઈને તમે તાલી નો પાડો તો ક્યાંથી હાલે એ ગાંધીનગર વાળાઓ કોઈ કહેવા વાળું છે કે નહીં તમને ભલામણ હું ફેર થઈ ગયા છો ગામના પાદરમાં પાળિયા ખોડાણા હોય એમ હું ખોડાણા છું હે આમ આમ હાંકલો પડકારો કરો તો અમને કંઈક મજા આવે આ તો ડાયરો છે ભલામણ એ અમે ચોપડીઓ વાંચીને નથી આવ્યા એ અમે ચોપડીઓ વાંચીને ગાવા વાળા ને બોલવા વાળા નથી અમે તો તમે બધા બેઠા એની ખોપડીઓ વાંચીને ગાવાના છે મારો બાપ ભાઈ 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 ગુણક તું હું ગાગડિયા ની મેર કરે તું બાબડિયા ની તડી રણ દે વાસ યારો ધરો ગાતે એક તારો મે કે વાજુ નો મે કારો ધરના વાજન ગાર કરે તું નિરમા ગેડા દાદ કરે તું બગડા વાવન રાઈ કરે તું લાલ ગુલાબી મેલ ન દાદું કે છોડા નીકળી જો તો ધોમેડી પડી આવડી જો તો વાયુ નો બે વિદ રણ માં હરે કર માં દંત માં તો યાહુ જાલા માઈ જગન માં ગાજે વરસા નાદ કે ધરી ફેટી તું ગંગે પાતાળે ઘોંડણે તું નજરે ભાલે બની નથી કઈ માં તું બારી એ જે ગોડ કતો હો ગાગડિયા ની મેર કરે તું મામડિયા ની મેર કરે તું મામ साहसी धीजड़ी धीज बाप समृद्धि साहसी धीजड़ी धीज माप समृद्धि जाओ समापन बुद्धि चिदै अभिजाति जाति उपाधि पुरापन का पन पाप कला किदै मधुमो विद्रो संदेह मिटावन दुख दुरावन द्वार दरा शरणायक पायक ज्ञान सहायक मुक्ति प्रदायक मानव राजय मुक्ति प्रदायक मानव राजय मुक्ति प्रदायक मानव राजय ચડતી ઘાટી ઉતરતી ને ચડતી પડતી આથળતી આવે ચડતી જરા ને ડરતી અરતી ફરતી મદ જરતી કિલકારા કરતી ડગલા ભરતી ને જાય ગરજતી જાય ગરજતી જાય ગરજતી જોરાળી હિરણ હલકારી જોબન વાળી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી મ
फाड़ी रीति दय सिद्धि दय असुराम निधि दय वंशमाप रुधि दय बागवानी फाड़ी रतय में ज्ञान दय चित में ध्यान दय अभय वरदान दय शंभुरानी फाड़ी दुख को दूर कर सुख भरपूर कर आशा संपूर्ण कर दास जानी माड़ी सजन सोहित दे कुटुंब समृद्ध दे जग मां जीत दे मां भवानी माड़ी जग मां जीत दे मां भवानी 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 जग मां जीत दे आप सबने जय माता जी रिधि दे सिद्धि दे अष्ट नव निधि दे वंश मां वृद्धि दे बाक बानी तू हृदय में ज्ञान दे चित में ध्यान दे अभय वरदान दे शंभुरानी तू दुख को दूर कर सुख भरपूर कर अने आस संपूर्ण कर दास जानी सज्जन सो हित दे कुटुंब सो प्रीत दे जंग मां जीत दे मां भवानी जंग मां जीत दे मां भवानी माँ भगवती ने प्रार्थना करी दुहा छंद गाया अमे परदेश में प्रोग्राम करिए अमे मुंबई जेवा महानगर में कार्यक्रम करिए त्यारे लोको अमने कहता होय छे कि बीजू कहीं नहीं पण गढ़वियो तमे आ दुहा छंद गाओ छो ने त्यारे समझातो नथी पण मजा आवे छे समझातो नथी पण मजा आवे छे त्यारे हूँ एटलू ज कहेतो होउं छूं કે નાનું બાળક છ મહિનાનું હોય એને સમજાય નહીં પણ માં હલરડું ગાય ને એટલે હુઈ જાય એને ભરોસો હોય કે આ ગાવાવાળી મારી જનેતા જ ખોટું નહીં ગાતી હોય ખોટું નહીં ગાતી આજે દશેરાના દિવસે સત્ય સ્વીકારવું છે આપની પાસે કે અમે આ માતાજીની સ્તુતિ ગાઈ છીએ એ અમે નથી ગાતા પણ અમારી શ્રદ્ધા ગાય છે બાપ અમારી શ્રદ્ધા ગાય છે અને એટલે જ અમારી આ ગવાયેલી શ્રદ્ધા છે એના શબ્દો છે એ આપના સુધી પહોંચે છે એટલે હું કહું છું કે દુનિયાની તમામે તમામ ગાયકી છે ને એ ગળાથી અને કંઠથી ગવાય છે પણ અમારા ચારણોના ગાન છે ને તો બાપા નાભીનો સૂર હોય છે નાભીનો સૂર હોય છે આમાં ક્યાંક ઓમ પણ આવી જાય છે આમાં ક્યાંક એમ પણ આવી જાય છે આમાં ક્યાંક હ્રીમ પણ આવી જાય છે અને આમાં ક્યાં ક્લિમ પણ આવી જાય છે આ ત્રણેય બીજ મંત્રો જેમાં ખખડે છે ને એનું નામ આ અમારા દુહા છંદ કહેવાય છે આ અમારા દુહા છંદ પસા ઉગત દય ગણપતિ સુદપત નાક સામ યાદ સગત ગણ યુચુરુ પ્રથમ કરું પ્રણામ વારણાન ભેટ માયર જાઉં ગરણ પર જાઉં મિયણ જાઉં પડ ધન મલી જર મોડ જર જાઉં જળા જર જાઉં ઘરો પર જાઉં ખોડલી માં ઘરો પર જાઉં ખોડલી માં ઘરો પર જાઉં ખોડલી માં ઘરો પર જાઉં આપ સૌને અમારા શબ્દોથી સત્કારીએ છીએ અમારી પાસે અમારા અમારી રીતે સાવ નોખી ને અમારા રિવાજે સાવ નોખા અમારે મન અમારા શબ્દો જ કંકુ ને ચોખા બાપ અમારા શબ્દો જ કંકુ ને ચોખા એવા કંકુ ચોખાથી આપ સૌને સ્વીકારીએ છીએ મરબી છેલભાઈ બેઠા છે એટલે અમારો એક જાણતલ માણસ બેઠો છે અને એક બહુ સાચી વાત કહી દઉં એક ગાંડો માણસ છે એ આંબલી નીચે ઉભેલો આંબલીનું મોટું ઘટાટોપ ઝાડ એની સામે ગાંડો ઉભેલો અને હાથમાં પાણો લે અને આંબલી ઉપર ઘા કરે થોડીક વાર થાય ત્યાં વળી પાછો પથરો લે આંબલી ઉપર ઘા કરે સવારનો ઘા કર્યા કરતો હતો બપોર ચડી એટલે કોઈક સજ્જન માણસ નીકળું એને પૂછ્યું કે ભલામણા તું ગાંડો થઈ ગયો છું તો કે શું તો કે આમથે આમ તો આંબલીની માથે પથરાના ઘા શું કામ કરશ સાહેબ ગાંડા માણસે જવાબ બહુ સારો આપ્યો હતો કે જગતને દેખાય છે
કે હું આંબલી માથે ઘા કરું છું, મારો એક એક ઘા છે ને કાયતરા માથે હોય છે, આંબલી માથે હોતોય નથી બાપ, આંબલી માથે હોતોય નથી. એમ આજ હાવ હાચી આ ઘટાટોપ આંબલીમાં એવા કેટલાય કાયતરા બેઠા છે, એને અમે આંટી આંટીને આજ વાતો કરવાના છીએ બાપ, આજ આંટી આંટીને વાતો કરવાના છીએ. આપ સૌની વચ્ચે બહુ મોજ કરવી છે, બહુ મજા કરવી છે, પણ માં ભગવતીને દયાળીને કૃપાળીને એના આ નવ નિજાળીના નવ નોરતા ઉજવાઈ ગયા પછી આજ દશેરાના દિવસે આ આ ગાંધીનગરમાં નવરંગ ડાયરો જ્યારે થતો હોય ત્યારે હે માં તે કીધા તૈયાર અમને અંબર પહેરાવીન ઉજળા પણ અમે ધૂળમાં રમ્યા દરાર અમે મેલા થઈ ગયા માવડી હે માં માં તે તો અમને સરસ મજાના આ માનવ દેહરૂપી વસ્ત્ર પહેરાવી અને જગતના ચોકમાં રમવા મોકલા, પણ માં જેમ નાનું બાળક છે એ ધૂળમાં રમવા માંડે એમ અમે કામ ક્રોધ મદ લોભ મોહની ધૂળમાં રમવા માંડાના માં અમે મેલા થઈ ગયા છીએ. હવે તને પ્રાર્થના કરી છે તારા આશીર્વાદ રૂપી આછા નીરથી અમને નવરાય માં, તું અમને નવરાય અમારો પણ કૃપા કરજે, પાછા તું પરમેશ્વરી નવરાય આછે નીર ચોખા પહેરાવી ચીર અમને ઓપાવી દે અંબિકા હે માં, ચોખા વસ્ત્રો પહેરાવી અને અમને આ જગતના ચોકમાં તું ઓપાવી દે એવી પ્રાર્થના, એવી માં ભગવતીની પ્રાર્થના કરી આજના કાર્યક્રમની શુભ શરૂઆત તરફ જઈ રહ્યા છીએ. ત્યારે મને હમણાં જ અમારો રાજુભાઈ ને બધા કહેતા હતા મિત્રો મને કે યોગેશભાઈ નવે નવ દિવસ માણસ બહુ હતું પણ આજે એમ કે થોડા ઓછા માણસો છે, એટલે મેં એમને જવાબ આપ્યો કે આ સમસ્યા અહીંની નથી, આખા દુનિયાની સમસ્યા છે, ટોળા જાજા હોય છે, માણસ બહુ ઓછા હોય છે બાપા, માણસ બહુ ઓછા હોય છે અને અમે ભૂખા ટોળાના નથી, અમે તો ભૂખા માણસના છીએ, કારણ કે અમારા શંકરદાન બાપુ કવિરાજજી એમ કહી ગયા છે કે અંતર ના ઉડાણની, અંતર ના ઉડાણની આ તો કોકુવે ધુને થાય. અમારો ઝાલાવાડ વિઝનના આખાના અમારા કિશોરસિંહભાઈ અમારું ગ્રુપ આવ્યું છે, એટલે મારે કહેવું છે કે આ બધી અમારી અમારી વાતો કરવી કોને, અંતર ના ઉડાણની કોક વે ધુને જ થાય, એ તો ચોરે ચોરે નો ચિતરાજ રે, એ યા તો ચિતની વાતું શંકરા, આ તો ચોરે ચોરે બેહીન નો ચિતરાય, અરે રે યા તો ચિતની વાતું શંકરા. હાવ હાચા વાત મૂકવાનું ઠેકાણું કહેવાય એવા મહાનુભવો અહીં બેઠા છે, પરમ વડીલ અમારા સહકાર ક્ષેત્રના આગેવાન મધુર ડેરીના આપણા ચેરમેન શ્રી શંકરસિંહભાઈ રાણા પણ શંકરસિંહ બાપુ અહીંયા બેઠા છે. આપ સૌની વચ્ચે અમે ધીમે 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 કાર્યક્રમના દોર તરફ જવા માગીએ છીએ. આદિત્ય તમને ખૂબ સંભળાવવાનો છે, ખૂબ બધા ગીતો આમ તમે હેભળા જ રાખો એટલા બધા ગીતો ભજનો બધી જ અદ્ભુત વસ્તુઓ અમારે તમારી સમક્ષ રજૂ કરવી છે, પણ એ પહેલાં મારે એક વાત કરી દેવી છે કે આજે દશેરો, આજે આખી દુનિયાએ રાવણના પુતળા બનાવી બનાવી અને ચારેકોર રાવણ દહન કર્યું, મારો આખો દી જીવ બળ્યો છે. આપણને એમ થાય કે અમે અમથે અમથો આવો વિદ્વાન આવો તપોનિષ્ઠ બ્રાહ્મણ એને હજી આપણે હુંકામાં અહીંયા હળગાવવા બેઠા છીએ, ભલા માણસ વિચાર તો કરો, રાવણ એટલે કોણ હતો? સ્વયં ભગવાન શિવ છે, ભગવાન ભોળોનાથ છે, ઈ એની માથે પ્રસન્ન થયો હોય અને એના હાકલે આવીને ઉભો રહી જતો હોય, અને અમને તો રાવણ પ્રત્યે પક્ષપાત એટલે છે, અમને રાવણ પ્રત્યે પક્ષપાત એટલે છે કે એ સારામાં સારો સ્તોત્રકાર હતો અને સારામાં સારો ગાયક હતો,
જેથી પોતાના બે હાથ હલવાઈ ગયા તેથી ભગવાન શિવને કોઈ નચાવી ન કે, પણ તેથી રાવણે સ્તોત્ર કર્યું જટાંગ ટાંગ જમ્ર બમ્ર મમ્ર લિંપ નિર્જ રીમ લોલ વચ્ચ વલ્લ રી વિરાજમાન ભર ધનિન ધગત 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 વલ્લ લાટ બટ બાવ ગય કિશોર ચંદ શેખર રતિ પ્રતિક્ષણ મમમ ધરાધરેન્દ્ર નંદની વિલાસ બંધુ બંધુર ત્યાં તો એમ કહેવાય ડગ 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 એક હારે એમ કહેવાય છે કે ભગવાન ભોળોનાથ પોતે ઊભો થઈ અને નર્તન કરવા માંડ્યો તો જેના ગાણા ગાવાથી ભગવાન ભોળોનાથ જો નાચવા માંડતો હોય તો એ કેવો ગાયક હશે, કેવો સ્તોત્રકાર હશે. મારી કહેવાની વાત એ છે, બ્રાહ્મણ તરીકે જન્મા પછી એને કોઈ દી ભૂલ નહોતી કરી, લંકાના રાજા તરીકે રહ્યા પછી પણ એને કોઈ દી ભૂલ નહોતી કરી. શિવની ઉપાસના કરવા વાળો હરસુરભાઈ ગઢવી એવું કહેતા કે રાવણમાં કોઈ દી કાંઈ ખોટ હતી નહીં ને એને કોઈ દી નબળો વિચાર આવે નહીં, પણ ખોટો બાવો બન્યો ને એમાં નબળા વિચાર આવ્યા હતા. બરાબર ખોટો બાવો બન્યો. કહેવાની વાત, આવો આપણે સૌ ભેગા મળી આજે આ દશેરો છે ત્યારે સાચાની ને ખોટાની ઓળખ કરી લઈએ, સાચું કોણ ને ખોટું કોણ. કારણ કે ચારે બાજુ સ્વચ્છતા અભિયાન હાલતા હોય તો અહીંયા સ્વચ્છતા અભિયાન શું કામ ન હોય. હાલો આજ આપણે સ્વચ્છતા અભિયાન કરી લઈ, સાચાને ઓળખી લઈ, રાવણનું દહન કર્યા કરતાં મારામાં ને તમારામાં સૂક્ષ્મથી સૂક્ષ્મ કોઈ અવગુણ હોય ને તો એનું દહન કરી નાખીને તો સાચું રાવણ દહન કહેવાય, અને તો રાજા રામ છે એ રાજી થાય, તો રાજા રામ રાજી થાય. એવા સુંદર મજાના કાર્યક્રમમાં આપ સૌની વચ્ચે હું આદિત્યને કહું, આદિત્ય તારા સ્વરથી તને મોજ આવે એવો ડાયરો, કારણ કે આના કોઈ બંધારણ નથી હોતા, આના કોઈ આમુખ નથી હોતા, આમાં કોઈ ચેરમેન નથી હોતો, આમાં કોઈ આગેવાન નથી હોતો, આ તો હાયલું જાય હાયલું જાય હાયલું જાય. રાત પૂરી થાય તો ખબર પડે સારું રહ્યું શું થયું, હવે જે થવું હોય એ થાય. તો આદિત્ય ગઢવીને તાલીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. આજકાલ નવરાત્રિથી લઈ યુટ્યુબ ચેનલમાં રંગભીની રાધા હોય કે એવા અનેક ગીતો જેને ખૂબ સારી રીતે ગાયા છે એવા આદિત્ય ગઢવીને હું કહું, આદિત્ય તને મોજ આવે એવી રજૂઆત લઈને આવે. ત્યાર પછી આપણે હાસ્યરસમાં ભાઈ ભાગ્યેશવાળાને પણ આપણે સાંભળવાનો છે. તમે બધા હોકારો પડકારો કરતા રહેજો, અમને બહુ છેટું પડે ગમે નહીં, પણ સ્ટેજ મોટું છે એટલે કરીશું, તમે છેટા પડો છો. અમારે ભાઈ અમારો નફીસ છે ને એ મને કહેતો હતો, બાબરાથી આવ્યો ને, એટલે મેં એને ફોન કર્યો, મેં કીધું તું મેદાનમાં પહોંચી ગયો, મને કે હા, મેં કીધું બધું બરાબર છે, મને કે ના ભાઈ સ્ટેજ થોડુંક ઓકવર્ડ છે, મેં કીધું એક વાત સાંભળજે આપણાથી વધીને કોઈ ઓકવર્ડ જ નથી, ચિંતા ન કરતો કીધું, આપણે સૌથી વધારે ઓકવર્ડ છીએ, જ્યાં હશે ત્યાં ગોઠવાઈ જશું. તો આદિત્ય ગઢવીના તાલીઓના ગડગડાટ સાથે બતાવી લઈએ, આદિત્ય ગઢવી. સમજે નહીં મારો હરિ કરે સો
सरसत स्नेह में जपा सरसत स्नेह में जपावन गणपति लागा पाए ए ईश्वर ईश आराध ईश्वर ईश आराध सदबुद्ध करो ने सहाय आ अरे भाग्य बड़ा तो राम जप राम तेरा बखत बड़ा कछु दे भाग्य बड़ा तो राम जप तेरा बखत बड़ा कछु दे ए अकल बड़ी तो उपकार कर तर देव गरो पड़े गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन शंकर सुवन भवानी के नंदन शंकर सुवन भवानी के नंदन गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन शंकर सुवन भवानी के नंदन शंकर सुवन भवानी के नंदन गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन Thank you.
मागत तुलसीदास कर जो रे मागत तुलसीदास कर जो रे बस हूँ राम सिया मानस मोरे बस हूँ राम सिया मानस मोरे शंकर सुवन भवानी के नंदन शंकर सुवन भवानी के नंदन गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन गाइए गणपति जगवंदन अब नदिया मोरी राख जो शिव जी नंदी नंदी के असवान भस्मांग भरम अनचटा जुबली बास आसन आसन जमाए बैठे हैं शिव जी कृपा कृपा सिंधु कैलाश ओ भोले कृपा कृपा जय शक्ति करो साथ जटा पर गंग भय दिन रात डाक डमरू ना डमडमा जय शक्ति करो साथ करता हरता श्री कारी काल काल रही जन कौमारी शशि शेख राज सरनादी जगदी मावण जोजन धारी दबा दबल कर दब दो दबड़ा कृष्णा कुमजा करत कमल चला चला चामुंडा चपला विकटा विकट बुबाला विपला सुबगा शिवा जया श्री अम्बा भरिया मार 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 लंबा पिशाचनी शाकनी प्रतिबंबा हलारा जय मलम सब काली का सारदा समिया त्रिपुरा धारण तारा ओम तो हम मकिया अभिया आई अजिया अजिया उमिया जय शक्ति के रो सजना पर गंगवा दिन रात डाक दम ढूंढा डम डमा हो जय शक्ति के रो सजना पर गंगवा दिन रात डाक दम ढूंढा डम डमा शंख नाना करे सेवा शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात हे दादा ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने तमे भजो जीव दिन रात
ना बाल उमैया अर्धांगिनी नारद सानन जपे शिव ना जा कार्तिक गणेश शिव ना बाल उमैया अर्धांगिनी नारद सानन जपे शिव ना जाप देव पण करे जे कदवा शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात ये डाडा ने तमे भजो जीव दिन रात भोला ने तमे भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने तमे भजो जीव दिन शिवजी सो बैठे कैलाश त्या वसे देवो ऋषिराज चारणो नंदी चरावे त्या करे छे चार भेद निवास शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात भजो जीव दिन रात भोला ने तमे भजी नौन दिन रात शिव ने भजो जीव दिन रात दादा ने तमे भजो जीव दिन रात महादेव जय देव सिद्धेशा हरण कलेशा मगन हमेशा महेशा रे मेरे मगन हमेशा महेशा रे जी रे मगन हमेशा महेश करे जय शिव जी तांडव जात दिख पालो ना भूता हाथ जोई ने देवो फफड़े जात किशोर चमके जे शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने भजो जीव दिन रात डाडा ने तमे भजो जीव दिन रात भोला ने तमे भजो जीव दिन रात शिव ने भजो जीव दिन रात भोला ने तमे भजी लो ने दिन रात हरियो हर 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 हर
ਪਛਾਣ ਉਹ ਕਹਿ ਦਿਨ ਰਾਤ ਤੁਝ ਬਿਨ ਦੀਪ ਪ੍ਰਦੀਪ ਨਵਾਜ ਹਰਿਓ ਹਰ ਹਰ ਨਾ ਜਾਣਾ ਜਸ ਸ੍ਰੀ ਭਾਣ ਉਹ ਕਹਿ ਦਿਨ ਰਾਤ ਤੁਝ ਬਿਨ ਦੀਪ ਪ੍ਰਦੀਪ ਨਵਾਜ ਸ਼ਿਵ ਚੌਕਣ ਕਣ ਮਾਇਆ ਸ਼ਿਵ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਭੋਲਾ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਸ਼ਿਵ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਭੋਲਾ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਸ਼ਿਵ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਭੋਲਾ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਸ਼ਿਵ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਭੋਲਾ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਡਾਡਾ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਭੋਲਾ ਨੇ ਤਮੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਸ਼ਿਵ ਨੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਭੋਲਾ ਨੇ ਤਮੇ ਬਜੋ ਜੀਵ ਦਿਨ ਰਾਤ ਸਭ ਧੜਕੇ ਮੇਰੀ ਹੱਸੇ ਅੰਜਨ ਖਿਲਾਣ ਖਿਲਣ ਲਾ ਗਈ ਖਾਣ ਇਹ ਤਮੇ ਸਭ ਸਜਣੋ ਸਭ ਸਜਣੋ ਘੇਰ ਡਾਵਿਆ ਇਹ ਜਮ ਜੋਤਾ ਤਾਜੇ ਨਿਵਾਟ ਇਹ ਜਮ ਜੋਤਾ ਤਾਜੇ ਨਿਵਾਟ ਇਹ ਜਮ ਜੋਤਾ ਤਾਜੇ ਨਿਵਾਟ ਬਹੁ ਰੰਗ ਯੂ ਮੰਗ ਨਾ ਪੀਚ ਬਜ਼ਾਰਨ ਬਾਦਲ ਸੂਨ ਜਨੈਨਨ ਧਾਰੇ ਬਾਦਲ ਸੂਨ ਜਨੈਨਨ ਧਾਰੇ ਬਹੁ ਰੰਗ ਯੂ ਮੰਗ ਨਾ ਪੀਚ ਬਜ਼ਾਰਨ ਬਾਦਲ ਸੂਨ ਜਨੈਨਨ ਧਾਰੇ ਬਾਦਲ ਸੂਨ ਜਨੈਨਨ ਧਾਰੇ ਮੇਘ ਮਲਾਰ ਯੂ ਚਾਰਨ ਜਾਕੋ ਅਮਾ ਅਮਾ ਏ ਪਛ ਪ੍ਰਾਣ ਕੋਨੇ ਕਲ ਸਾਧ ਕਰੇ ਮਨ ਮੋਰ ਬਣੀ ਤਨ ਗਾਟ ਕਰੇ ਮਨ ਮੋਰ ਬਣੀ ਤਨ ਗਾਟ ਕਰੇ ਮਨ ਮੋਰ ਬਣੀ ਤਨ ਗਾਟ ਕਰੇ ਮਾਰੂ ਮਨ ਮੋਰ ਬਣੀ ਤਨ ਗਾਟ ਕਰੇ ਮਨ ਮੋਰ ਬਣੀ ਤਨ ਗਾਟ ਕਰੇ ਮੋਰ ਬਣੀ ਤਨ ਗਾਟ ਕਰੇ ਮਨ ਮੋਰ ਬਣੀ ਤਨ ਗਾਟ ਕਰੇ ਮਨ ਮੋਰ ਜਨ ਜੋ ਮੋਰ ਮਾਰੂ ਗਾਟ ਕਰੇ ਮਨ ਮੋਰ ਬਣੀ ਧਨ ਗਾਟ ਕਰੇ ਮੋਰ ਬਣੀ ਧਨ ਗਾਟ ਕਰੇ ਮਨ ਮੋਰ ਬਣੀ ਧਨ ਗਾਟ ਕਰੇ ਆਜ ਨਵਰੰਗ ਨੂੰ ਆ ਕਾਰਜਕ੍ਰਮ GTPL ਚੈਨਲ ਦੁਆਰਾ ਲੱਖੋ ਲੋਕੋ ਨਾ ਘਰ ਮਾਂ ਪਣ ਜੋਵਾਈ ਰਿਹਾ ਸੀ ત્યારે મારે આપને એક સ્પષ્ટતા કરવી છે. આજકાલ ગાવું એટલે ગાવું અને ખાવું એટલે ખાવું
એ સમય આવી ગયો છે. ખાવામાં કોઈને ભાન નથી, ગમે તે લારીએ, ગમે તે રેસ્ટોરન્ટે, ગમે ત્યાં ગમે તે ખાઈ લેવું. અને ગાવામાં પણ કંઈક એવું થયું છે, ગમે તે ગાઈ નાખું. ચલભાઈ, આદિત્યએ જ્યાંથી શરૂઆત કરી દીધી એ ઓરિજિનલ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની આ રચના પહેલી વહેલી જે દિવસે હેમુભાઈ ગઢવીને મળી હશે, અને હેમુભાઈ ગઢવીએ આ ચારણી ગીત રજૂ કર્યું એ ઠાઠથી જ ગાય છે. એટલે આપણે ખ્યાલ આવે ઓરિજિનલ ચારણી ઠાઠનું આ ગીત છે. અને હું એટલા માટે બોલું છું કે રાષ્ટ્રપતિએ તાજેતરમાં 2 વર્ષ પહેલાં મને જે રાષ્ટ્રપતિ એવોર્ડ લોકસંગીતમાં આપ્યો એ ચારણી લોકસંગીતમાં આપ્યો છે, એટલે આપને જણાવું છું. હા આદિત્ય, બહુ રંગ યુમંગ ન બીજ પસારીન બાદલ સુનિજ નૈનન ધારીન બાદલ સુનિજ નૈનન ધારીન બાદલ સુનિજ નૈનન ધાર મેઘ મલાર જુચારીન લાગો પછી પ્રાણ કોને કલ સાદ કરે મન મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ મારું મન મોર બની તન ગાટ કરે પાગલ મેં કટાગર જાટ કરે મારું મન મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે હે મારું મન મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે મોર બની તન ગાટ કરે મન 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 મોર બની તન ગાટ કરે એ મારું રે મન મોર બની તન ગાટ કરે જી મન મોર બની તન ગાટ કરે
ગગુંબિયા લુંબી જંબર વદળ બેવણ ચોવળિયા મહલાર મહેલી લાટ ગહેલી નીર ચલૈ છલૈ રણિયા આટ ગગુંબિયા લુંબી જંબર વદળ બેવણ ચોવળિયા મહલાર મહેલી લાટ ગહેલી નીર ચલૈ છલૈ રણિયા આટ ગગુંબિયા લુંબી બાર વાદળ બે વણ તો વણિયા મલાર મહેલી લાડ ગહેલી નીર ચલે છલે નળ ઇન્દ્ર કાજ જગાજ કરે ધર જો પર જંગ નયા સર જો ભરિયા અજ માલ ન તુતણ કુંવર લાલણ સોય તણી રત સંભરિયા જી સોય તણી રત સંભરિયા મન સોય તણી રત સંભરિયા હે મારો મન મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે મોર બની ધન ગાટ કરે મન મોર બની ધન ગાટ કરે માથી મોટું કોઈ નહીં ભલે ને હોય જડધર કે જગદીશ સબ કો નમાવે શીશ અંબા આગળ આલિયા હો બોલું માજન મને હાચે નાનપ હાંભરે હાચે નાનપણ હાંભરે મોઢે બોલું માજન મને હાચે નાનપણ હાંભરે પછી બોલી મોટપની બધી મજા મન કડવી લાગે કાગડા કડવી લાગે કાગડા જગ સે હારા નહીં મેં ખુદ સે હારા હું માં ઓ માં એક દિન ચમકુંગા લેંગે તેરા સિતારા હું માં ઓ માં મૈરે ગુડાર મહી તેરી ચૂનરિયા લહેરાઈ રંગ તેરી રીત કા રંગ તેરી પ્રીત કા રંગ તેરી જીત કા હે લાઈ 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 રંગ તેરી રીત કા રંગ તેરી પ્રીત કા મહી તેરી ચૂનરિયા લહેરાઈ જબ જબ મુજ પે ઉઠા સવાર મૈ તેરી ચૂનરિયા લહેરાઈ જીના જીના રે ઉડા ગુલાર મૈ તેરી ચૂનરિયા લહેરાઈ હાલો
तंबा ईश्वरी बदनम जलंबा चंद्र बंबा तेज तंबा तू खरी होते अथा गंभीर आकम बजे डाकम बमणि जगमाई परचुति जाहर रास दामण रमणि रास दामण रमणि मा रास दामण रमणि मा एनु चाहे कोई पण रूप होय ये मानस ने जन्म देवा वाली एनी माँ होय मारी अने तमारी मातृभूमि आ भारत नी धरती माँ भारती होय के अखिल ब्रह्मांड नु संचालन करवा वाली माँ जगदम्बा होय अमारा कवि आल लखे छे के माथी मोटू कोई नहीं भले ने होय जड़धर के जगदीश सब कोई नमावे शीश माँ अंबा आगळ आलिया माँ अंबा आगळ आलिया मानी ताकत शू होय जे दिवसे सॉन्डर्स नामना एक ब्रिटिश पुलिस ऑफिसर ने पंजाब नी धरती ऊपर गोली मारी एनी हत्या करी नाखवामां आवे आजादी नी लड़तना समय अने बीजा दिवसे छापा मां न्यूज़पेपर मां हेडलाइन आवे के सॉन्डर्स नामना एक ब्रिटिश पुलिस ऑफिसर ने बे युवानोए गोली मारी एनी हत्या करी नाखी छे त्यारे आ हेडलाइन वाची सरदार किशन सिंह पोताना पत्नी देवी विद्यावती कौर ने एम कहे छे के मने एवुं लागे छे के आ हत्या पाछळ आपणा भगतनो हाथ हशे आपणा भगतनो हाथ हशे मने एवी शंका छे के आपणा भगतनो हाथ हशे आ हत्या पाछळ अने त्यारे विद्यावती कौर जवाब आपे छे मां जवाब आपे छे કે તમને તો શંકા છે ને મને પૂરેપૂરો ભરોસો છે કે આ આપણો ભગત જ હોય આ આપણો ભગત જ હોય હો જગસે હારા નહીં મે ખુદ સે હારા હું માં ઓ માં એક દિન ચમકુંગા લેક તેરા સિતારા હું માં ઓ માં मैरे मैरे तुझ बिन मैं तो अधूरा रहा मैरे मैरे मुझसे रूठी मेरी परछाई मेरी परछाई तेरा खजान मैं तेरी चूनरिया लहराई जीना जीना रे उड़ा गुलाल माई तेरी चूनरिया लहराए ને જન્મ દેવા વાળી આ ધરતી આ ભારતની ભૂમિ વિશે કવિ દાદ લખે કે તાર વીણાનો કે સંતૂરનો તમે તોડી શકો પણ ઓલા મયુરના ટહુકાને તમે એમ ન તોડી શકો તાર વીણાનો કે સંતૂરનો તમે તોડી શકો પણ ઓલા મયુરના ટહુકાને તમે એમ ન તોડી શકો અને ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડી શકો પણ ઓલા સિંહના પંજાને ઓલા કેહરીના પંજાને તમે એમ ન જોડી શકો અને શિખરો કઈ સર કરો કીર્તિ સંભ ખોડી શકો પણ ગામના પાધરમાં એક બાળીઓ તમે એમ ન ખોડી શકો એક બાળીઓ તમે એમ ન ખોડી શકો એના માટે મરવું પડે
એના માટે પોતાના પ્રાણ ની આહુતિ આપવી પડે. અને એટલે દડતી ગણે જેના માથડા માણે એનો, દડતી ગણે જેના માથા માણે એનો, પાળીઓ થઈને રે પૂજાવું હો ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. એ ધી દડ રે ધી ગણે જેના, દડતી ગણે જેના માથા માણે એનો, દડતી ગણે જેના માથા માણે એનો, પાળીઓ થઈને રે પૂજાવું હો ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. જમનાના મારે નિર્ગંગામાં નથી નાહું, ગોમતીજી કે બોલા જળ જમનાના મારે નિર્ગંગામાં નથી નાહું. હાજે બોલી નમણી બીજો ગણના, નમતી હાજે બોલી નમણી બીજો ગણના, ઉના ઉના હુડે સિનાવું રે ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. એ જી ધડ રે ધી ગણે જણા, ધડધી ગણે જણા માથા માણે એનો, દડતી ગણે જણા માથડા માણે એનો, પાળીઓ થઈને રે પૂજાવું હો ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી. દડધીંગાણે જેના માથા મસાણે એનો, પાળીઓ થઈને પૂજાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. આ પ્રકારના ગીતો, આ પ્રકારની રચનાઓ, એને જીવંત રાખવાનું કામ આજના યુગમાં, આજના સમયમાં યજ્ઞ કાર્ય છે. કારણ કે જે પ્રકારે છેલ્લા એક બે વર્ષથી જે ગીતો રચાય છે, જે ગીતો ગવાય છે અને જે ગીતો ખૂબ ચાલે છે, એ મને સમજાતું નથી કે આ દેશની સંસ્કૃતિનું હું થાવા બેઠો છું. આ એ ગીત છે, ધડ ધીંગાણે જેના માથા મહાણે એનો, પાળીઓ થઈને પૂજાવું. જે દિવસે ઘડવૈયો છે એ હાથમાં ટાકણું લઈ અને એક પથ્થરની માથે ટાકણું મૂકીને હથોડાનો ઘા કર્યો હશે, તેથી આ ધરતીનો પથ્થર બોલ્યો હતો. હે ઘડવૈયા, કેમ મારી માથે ટાકણું મૂકાશ, કેમ મારી માથે હથોડાનો ઘા કરશ? તેથી ઘડવૈયા એટલું જ કીધું હતું, તમે પથ્થર છો, અહીં નહીં પડ્યા રહેશો, કોઈ ભાવ નહીં પૂછે, હું તમને સરસ મજાની મૂર્તિ બનાવું છું અને તમને મંદિરમાં બેહાડીશ. ત્યારે આ દેશની ધરતીના પથ્થરે અમારા કવિદાદ બાપુની કલ્પના, સાહેબ વિચાર તો કરો, કવિદાદ બાપુએ પથ્થરને વાચા આપી અને પથ્થરે કીધું કે ના ઘડવૈયા, નથી જવું મારે, મારે મંદિરમાં નથી બેહવું, મારે પીળા પીતાંબર નથી પહેરવા, મારે ગંગા કે જળ જમનાના નીરમાં મારે નથી નાહવું, પણ મારે તો ગામને પાદર રડબાંગ ધ્રિબાંગ રડબાંગ ધ્રિબાંગ રડબાંગ ધ્રિબાંગ રડબાંગ ધ્રિબાંગ રડબાંગ ધ્રિબાંગ ધોડજો ધોડજો નો હાકલો થયો હોય અને ત્યારે 18 વર્ષનો જવાન બગાક જમ કરી અને ઘરની ઓયડાની ખીટીએ ટીંગાતી ઈ શિરોહી તલવાર લઈ અને બેન દીકરીની આબરૂ માટે, આ દેશની ગવત્રી માટે થઈ અને નીકળી ગયો હોય અને જેદી જાતો હોય તેદી માએ
કીધું હોય કે બેટા જોજે હો પાછી પાની કરતો નહીં, તું પાછો પડીશ ને તો હું માનીશ કે મારી કુખે દીકરો નહીં, મેં પથરો જણ્યો તો બાપ પાછો નો આવતો, જા દુશ્મનોની વચ્ચે. ઈ માનું વેણ સાંભળી અને પચા પચાની લોથું પાડી દીધા પછી પોતે પડી જતો હોય ને કવિ, મારે મંદિરમાં જઈને ભગવાન નથી બનવું, પણ આવો કોક દીકરો હોય જેના દીકરાએ એનું મોઢું ન જોયું હોય, જે આ દેશના ધર જાતા ધર્મ પલટતા ત્રિયા પડંતા તાવ એતણ ટાણા મરણરા પછી કોણ રંકને કોણ રાવ, એ દુહાને હજીવન કરવા વાળો કોક કામ આવી ગયો હોય ને એનો પાળિયો થવું છે. બાકી મારે મંદિર નથી માં પૂજાવું નથી, મારે મૂર્તિ નથી બનવું. સાહેબ હમણે એક જણો આવ્યો તો અમારે મૂળીમાં, મારું ગામ છે, તે મારી ભેગો અહીંથી એનઆઈડીમાં ભણતો હતો, તે અભ્યાસ ખાતર મારી ભેગો ગામડામાં ફરવા લઈ ગયો. એમાં એને આ પાળિયાની વાત સાંભળેલી, તે મૂળીમાં વળી અમારે ખેતર હતા ત્યાં જઈને ઊભો રહ્યો, એટલે મને તરત કીધું, મને કે આ આ છે એ પાળિયો જ? મેં કીધું આ પાળિયો નહીં. તો મને કે આ શું? ઓલા આપણે ખેતરની સીમાઓ નક્કી કરવા માટે ખૂંટા નાખ્યા હોય ને પથ્થરના, એ ભાળી ગયો. મને કે આ પાળિયો? મેં કીધું ના આ પાળિયો નહીં. મને કે તો આ શું? મેં કીધું આ ખેવો તો પાળિયો થાય. આને હાથ અડાડો અને એક ફૂટ આઘો કરો એટલે બીજે દી પાળિયો થાય, આને પાળિયો ન કહેવાય. આજ પાળિયાની વાતો, પાળિયાના ગીત, બહુ સાચી વાત છે. એવો સંદર્ભ જાણો આ કાર્યક્રમમાં. આદિત્યની હંમેશા એક ચોઈસ રહે છે, નવરાત્રિમાં એને 9 દિવસ કાર્યક્રમો આખા અમદાવાદ શહેરમાં કર્યા. 2 વર્ષ પહેલાં મેં પણ એને એમ કીધેલું કે આજકાલ તો હવે બધે ગરબામાં બધા હિન્દી ગીત ગાય છે, તને ગાવામાં શું વાંધો? આદિત્યનો નિયમ છે કે નવરાત્રિમાં ગરબા, લોકગીત અને ચારણી સંગીત સાહિત્ય સિવાય કાંઈ ગાતો નથી. એને કેટલાય લોકોએ કીધું કે તમે હિન્દી ગીત ગાઓ ને, પછી લોકો મને ફોન કરે, મને કે તમે જરાક આદિત્યભાઈને કહો ને થોડુંક હિન્દી ગાય, શું વાંધો છે? મેં આદિત્યને એવું કીધું, મેં કીધું બધાય ગાતા હોય તો હિન્દી ગાવામાં તને શું વાંધો છે? 2 ફિલ્મના ઠપકારને કીધું. એને મને બહુ સારો જવાબ દીધો કે હું તમને ના નથી કહેતો પણ એક વાત કહી દઉં. મેં કીધું શું? બળદ થાયકો પાયકો હાંફી ગયેલો, પરસેવે રેબઝેબ થઈ ગયેલો, બાજુમાં રૃષ્ટપુષ્ટ ગધેડો ઊભેલો. ગધેડાએ બળદને કીધું, કેમ આમ હાંફી હાલ્યો છું? કેમ પરસેવે રેબઝેબ થઈ ગયો છું? બળદે કીધું, બીજું તો કાંઈ નહીં, અમારો માલિક છે નહીં, અમને સવારના પોરમાં છોડે પછી 40 વીઘાની ખેડ કરી, થાકા પાકા અત્યારે આવી આટલું કામ કરી એટલે થાકી તો જઈ ને. બળદે આ વાત કરી એટલે ગધેડાએ કીધું કે તમે બળદ કાયમ બળદ જ રહેશો, તમે બળદ કાયમ બળદ જ રહેશો, કોઈ દી સમજશો નહીં. બળદિયાવ, અમારા જેવા ગધેડાઓને પૂછો તો ખરા, રસ્તો કેમ કટાય, સુખી કેમ થવાય? અત્યારે યુગ ગધેડાઓનો છે. બળદે કીધું કે શું કરાય? અમે તને પૂછતા નથી, અમારે તો અમને એટલી ખબર પડે કામ કરાય. અરે કે એવું ન કરાય, અમારો માલિક તો હશે ને, મારો માલિક મારી માથે 4 મણ માટી નાખે ને મને વજન જેવું લાગે ને, એટલે માલિકનું ધ્યાન ન હોય ત્યાં હું નદીના પાણી હોરો નીકળી જઉં, માટી બધી ઓગળી જાય અને હે મજાનો હાઈલો જઉં. આવું કાંઈક શીખો. બુદ્ધિ કોને કહેવાય? એ અમને ગધેડાઓને પૂછો. બોલો લ્યો. બળદે કીધું, હારું હારું હારું, તારે જે કરવું એ કરજે, હું તો જે કરીશ ને એ જ કરીશ, મારાથી એવું નહીં થાય. ફરી વાર ગધેડો બળદને કહે છે કે હું તને શીખવું છું તોય તારાથી આવું કેમ નહીં થાય? ત્યારે બળદે એટલો જ જવાબ દીધો કે તારાથી એવું એટલે થાય અને મારાથી આવું એટલે ન થાય કે તારી માં છે ને એને જગત ગધેડી કહે છે અને મારી માં છે ને એને જગત ગાય કહીને પૂજે છે, ગાય કહીને પૂજે છે. આદિત્યના આ જવાબથી હું બહુ જ સંતુષ્ટ થયેલો. મને એને કીધું કે લોકસંગીત લોકસાહિત્ય ગરબાને જો આપણે જ વિખવા બેસી જશું,
ફાયર બ્રિગેડ વાળો છે એ 101 ઉપર ફોન કરો અને આગ લાગી હોય ને પછી એ જ કાકડા નાખવા માંડે તો એની માથે પછી બીજો તો ભરોહો હું રખાય ભલા માણસ. એના એ કામને હું સ્વીકારું છું. એવી જ પ્રકારની રચનાઓ ગાય છે જે આપણી પોતાની છે. હમણાં તાજેતરમાં જ વર્ષો પહેલાં કવિ કાગ ભગત બાબુએ કાગવાણીના રચયિતા દુલાભાઈ કવિ કાગ કેવો સાહેબ ભગત બાબુએ રાવણનો આજે આ દિવસ એટલે મને યાદી થાય છે. ભગત બાબુ કહે છે કે રાવણે કેટલાય પ્રયત્નો કરી જોયા પણ અશોક વાટિકામાં જાઈને જાનકી હામું જોવે એવું થતું નહોતું. પછી કોકે કીધું કે એક કામ કર, એ રામ સિવાય કોઈની હામું જોશે નહીં એટલે તું રામનું રૂપ ધારણ કરી લે. અમારા કવિ કાક ભગત બાબુ કહે છે. અને એવો વિદ્વાન એવો જ્ઞાની એને રામનું રૂપ ધારણ કરી લીધું. ભગત બાપુની આ રચના છે. એવા ઝાંકલાપ આવે રે મારા તો જ્યાં હું રામ બનું છું ત્યાં મારામાં રાવણ પણ જતું રહે છે, રામનું પ્રાગટ્ય થાય છે. એવા ઝાંકલાપ આવે રે મારા તો હે મનડા ને રે મુંજાવે રામનું રૂપ ધરુ ત્યારે મને એવા સંકલ્પ આવે. રામનું જ્યાં રૂપ ધારણ કરું છું ત્યાં મારા વિચારો બદલાઈ જાય છે. મને એમ થાય કે લાવો મારા ભાઈને જઈને પાછો બોલાવી લઉં, એને લંકા પાછી આપી દઉં, વિભીષણને રાજ આપી દઉં, આ બધું ત્યાગ કરીને જાતો રહું. એક વિચાર બદલાવાથી આવી ઘટના બનતી હોય છે. એવા કવિ કાગ ભગત બાપુએ આજથી વર્ષો પહેલાં આકાશવાણીના કાર્યક્રમમાં એવું કીધું, એક ગીત ગાતા ગાતા, અને એ ગીત ગાતા ગાતા આપણું જૂનું લગ્નમાં ગવાતું એ ગીત કવિ કાક ભગત બાપુએ એમ કીધું કે મને એવું થાય છે કે આપણી પાસે આવા સુંદર મજાના ગીતો પડ્યા છે, કોકે ગાવા જોઈએ, આપણે કેમ નથી ગાતા. આથી બીતા બીતા કહું તો 75 વર્ષ પહેલાં ભગત બાપુએ કવિ કાગે આ ચિંતા આકાશવાણીમાં વ્યક્ત કરેલી. અને એ રેકોર્ડિંગ આદિત્યએ હમણાં 2 પહેલાં સાંભળ્યું અને 2 પહેલાં સાંભળ્યા પછી એને નક્કી કર્યું કે ભગત બાપુએ ચિંતા કરી હતી તો એનું કામ મારે કરવું જોઈએ. અત્યારે યુટ્યુબમાં બોયલા બોયલા મધરાતુના મોર એ કવિ કાક બાપુએ આપ સૌ યુટ્યુબમાં જોઈ લેશો. આદિત્ય ગઢવીમાં બોયલા બોયલા હું આદિત્યને કહીશ કે એની 1-2 કડીઓ સંભળાવે. બોયલા બોયલા આપ સૌ તાલીઓના ગડગડાટથી વધાવો તો મને ખબર પડે, કારણ કે આ લાઈટો એટલી બધી આવે છે એટલે મને સમજાતું નથી તમારા સુધી વાત પહોંચતી હશે. કવિ ભગત બાપુએ લોક રચના 1-2 કડી ગાયેલી, 1 કડી યુટ્યુબ પર પણ એને મૂકી છે. આદિત્ય સંભળાવે આપણે. બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા તું નામોર, બાપૈયા જે દીધા છે કઈ વરદા જાના બદામણા રે લોર, બાપૈયા જે દીધા છે કઈ વરદા જાના બદામણા રે લોર. બોલા બોલા મધરા તું નામોર, બોલા બોલા મધરા તું નામોર, આ ગીતની અંદર કલ્પના એવી છે કે વરસાદ છે, મેઘરાજા છે, એને વરરાજા તરીકે એની કલ્પના કરવામાં આવે અને મેઘનું અને ધરતીનું મિલન થાય એનું લગ્ન ગીત એનું આ ગીત છે. અને એની કલ્પના કેવી, એ પહેલું પહેલું મંગળિયું વારતા એથી પહેલું પહેલું મંગળિયું વારતા, પહેલું
पहलू मंगाली वारताई पहलू पहलू मंगाली वारताई आभुनी डटारी रे वर राजानी पागड़ी रे लोल आभुनी डटारी रे वर राजानी पागड़ी रे लोल बोला बोला मदरा तू ना मोर बोला बोला मदरा तू ना मोर मदरा तू ना मोर बोला बोला मदरा तू ना बोलिया बोलिया मदरा तू ना मोर मने घणी वखत एवं लगे हूँ घणी वखत कहते हो कलकत्ता मेघाणी भाई गया त्यारे रविन्द्रनाथ टागोर नी लखेली रचना बंगाली में वर्षा गीत सांभळू अने जवरचंद मेघाणी ने गुजराती तरीके एवं थयुं के बंगाली में जो वरसाद नुं आवुं गीत लखातुं होय तो मारा गुजराती में केम न होय अने आ विचार आवतानी साथे राष्ट्रीय शायर जवरचंद मेघाणीए मन मोर बनी थनगाट करे ए रचना आपी घन घर मेघ घटा गग नगग नगर जाट भरे घुम रिघुम रिगर जाट भरे नव दान भरी सर सेम झुले नदियों नव जोवन भान भूले नव दिन कपोतनी पाख खुले मदरा मदरा मलकाई न मेटक महसू नहसू बात करे गग नगग ने घुम राई ने पागल मेघ घटा कर जाट भरे मन मोर बनी धन गाट करे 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 आ चारणी रचना अपना वाणिया आपी ई आपा पछी हेमू भाई गढ़वी आकाशवाणी में बैठा हेमू गढ़वी एने कम्पोज कर्यू एने गायू अमे बधा गाई गाई तूटी गया अमे पचा वर्ष सुधी गायू प्रसिद्ध न थयू थाकी गया त्यां सुधी गायू प्रसिद्ध न थयू अमने कोई 2000 रुपयानी माथे रुपियो न आप्यो कोई दी अने हमने ओलो हिंदी फिल्म बनावा वालो नाम तो हूँ भूली गयो आई तू मने मुंबई थी आयो एटले नाम शीखवजे संजय लीला भणसाली ई राजकोट में उतरी गयो ने एने एम थयो के मारा फिल्म में मारे एकादु गुजराती गीत लेवू छे अने एमां ई मन मोर बनी थनगाट करे ई गीत लई गयो अने ओली बेन एने डांस कर्यो शू नाम एनु हिरोइन दीपिकाबेन पदुकोण एने डांस कर्यो ई डांस कर्यो एमां गाणू एवू जमू एवू जमू एवू जमू ते आखी दुनिया में अमरु मन मोर बनी थनगाट करे हाले से बोलो मारे आ जाए नवरंग में एक इच्छा एवी खरी के गांधीनगर में थी आज आपड़े खरडो पसार करी बहुमती थी नक्की करी
આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબને એટલું કેવરાવી કે મોદી સાહેબ અમને અનુભવ છે કે અમારું એક ગુજરાતી ગીત સંજય લીલા ભણસાલીએ ગૌરવ્યું એમાં જામી ગયું છે, એક દીપિકાબેને ડાન્સ કર્યો એમાં અમારું ગાણું આટલું ઉપડી ગયું, તો મુંબઈમાં ઓછામાં ઓછી આવી 40-50 દીપિકાબેનો રહે છે અને ફિલ્મ બને છે. કાયદો એવો કરો, દરેક હિન્દી પિક્ચરમાં એક એક ગુજરાતી ગીત આપી દો, આપણા 50 ગીત તો જામી જાય ભલા માણસ. આ નહીં ગાઈએ ત્યાં સુધી તકલીફ છે, પણ આપણને આપણું ગમતું નથી. આપણને શિક્ષણ પદ્ધતિ જેવી શીખવામાં આવી કે પારકું હોય એ જ સારું કહેવાય, આપણું સારું નહીં. પણ એટલી વાત યાદ રાખજો, માતૃભૂમિ એવી જ આપણી માતૃભાષા છે. માતૃભાષા જો જતી રહી ને તો બધું જતું રહેશે. માતૃભાષાને સાચવવાનો પ્રયોગ છે. આટલા બધા છે એમાં મને એવું લાગે છે, તમે મને કીધું હોત તો હું 5 દિવસ પહેલાં કહેત કે સોસાયટીવાળાના ફ્લેટે ફ્લેટે જઈને કહી આવજો કે તમારા દીકરા દીકરીઓને કલાકાર સંભળાવો, અને જો આ નહીં સંભળાવો તો બધા જોની વોકરના ભાણિયા જેવા થશે, ઊભા વાંહડા જેવા, કોઈ કામના નહીં રહે. આ સંભળાવો, આ માતૃભાષાના આ ગીતો જો સાંભળશે તો એને ખબર પડશે મારો દેશ શું છે, મારું રાષ્ટ્ર શું છે, મારી ગાય માતા શું છે, મારો ધર્મ શું છે, મારો સંસ્કાર શું છે. આ બધી ખબર તો પડે, પણ આપણે જુદા જ પ્રકારના શિક્ષણમાં ચાલીએ છીએ ત્યારે વધારે વિષય કાંઈ નહીં કરતા. આદિત્ય પાસે હજી માં મોગલના ગીતો, લોકગીતો, બીજી બધી રચનાઓ ખૂબ સાંભળવાની છે. પણ એ પહેલાં મુંબઈથી આવવાવાળો આ જુવાન જેને હું આદિત્યને જ્યાર જેવડો હતો ને ઓળખું છું, એવડો મારો ભાગ્ય પરિચિત છે. આજથી વર્ષો પહેલાં હું મુંબઈ જતો અને સાવ નાનો, એની 10-12 વર્ષની ઉંમર હતી, ત્યારથી પાછળ પાછળ ફરે, એને એટલું બધું લોક સાહિત્ય, ચારણી સાહિત્ય ગમે, પછી એની પકડ થવા માંડી. આજે તો ગુજરાત રાજ્ય, વિદેશમાં પણ અમેરિકાથી લઈ, કેનેડાથી લઈ, દુબઈથી લઈ એવા અનેક કાર્યક્રમો કરી ચૂક્યો છે. મૂળ મોરબીનો છે, મુંબઈમાં રહે છે, આજ ગાંધીનગરમાં આવ્યો છે. આપણે એને કહીએ તને મોજ આવે એવી હાસ્યરસની આ નવરંગ ગરબા ગ્રાઉન્ડમાં આ પહેલી વખત આ મેં આજ જોયું, પહેલી વખત હો, અદ્ભુત થઈ ગયું છે. બોલો, હું અમદાવાદમાં જઈને કહેવાનો છું સીજી રોડ ને એસજી રોડનું કાંઈ ન આવે એવું ગાંધીનગર છે. હા, આજ મને એવું લાગ્યું, હો હું ખોટમાં છું, હું અહીંયા કહી જ દેવાનો છું, સંદીપભાઈ મારા હાટું એકાદો ફ્લેટ ગોતજે, કંઈક અહીંયા રહેવા જેવું છે. હા, રહેવા જેવું છે, અને બહુ સારા સારા માણસો કામ કરે છે એ મને ખબર છે, નહીંતર કામ કરતા હોય માણસો સારા હોતા નથી એવો મારો અનુભવ છે. જે નીકળો હોય ને કામ કરવા સજ્જધજ થઈને, અમુક પ્રકારના ખેસ નાખ્યા હોય ને, અમુક પ્રકારની ટોપિયું પહેરી હોય ને, અમુક પ્રકારના નારા બોલતો હોય ને, એ આપણે સમજી જ જવાનું કે આપણા કાન કાપવા જ નીકળો છે. પણ અહીંયા મને અનુભવ છે કે અહીંયા જેટલા બેઠા એ આ આ જગ્યાની ચિંતા કરે છે, આ આ વિસ્તારની ચિંતા કરે છે, અને સાવ સાચા વિકાસના માર્ગે વિકાસ અહીંયા. આ રોડ રસ્તા તો જો, હું આ ભાગ્યશને કહેતો હતો, મેં કીધું પરદેશનું 5 યુ ન આવે, તમે અમેરિકા ને દુબઈ જાઓ છો શું કામ, જેટલા પ્રોગ્રામ કરો એટલા અહીંયા જ કરો. એવા અદ્ભુત આ નવરંગના ગરબામાં જોરદાર તાલીઓના ગડગડાટ સાથે બધાવી લઈએ ભાગ્યેશવાળા. જે કરથી તે જાલ્યું અન મારી આરત આંગળિયું, પણ હવે મેલીશ નહીં તું અમારી પાપા પગલિયું. જેમના થકી આપ સર્વનું દર્શન થયું છે, શ્રી યોગેશભાઈ ગઢવી અને આદિત્યભાઈ ગઢવી, એકવાર એમને જોરદાર તાળીઓથી વધાવશું. કારણ હું કાયમ એક વાત કરું છું કે જેમની પાસેથી અમને કાંઈક મળતું હોય, કારણ કે આદિયુગ ચારણ મેં, પૂજ્યવરણ ચારણ મેં, તેશે દિશા ચારણ મેં, માનત મહાન હૈ વૈદ કે વિચારણ મેં, બુદ્ધ જ્ઞાન વાન હૈ કીર્તિ સંચારણ મેં, અક્ષર ઉચ્ચારણ મેં બિમલ વખાન હૈ, કહે રવિરાજ કાવ્ય કે શ્રેષ્ઠ પ્રચારણ મેં, ચારણ સોહી નામ ચારણ પ્રમાણ હૈ સાહેબ. જેમને શબ્દ સાહિત્ય અને સંસ્કૃતિની ખરા અર્થમાં રખેવાળી કરી છે અને આપણું ગુજરાતનું ગૌરવ કહી શકીએ, એમના થકી આપનું દર્શન થયું છે. ત્યારે છે દેવોને પરિચય મંદિરોમાં, મસ્જિદોમાં ખુદા પણ ઓળખે છે. છે દેવોને પરિચય મંદિરોમાં, મસ્જિદોમાં ખુદા પણ ઓળખે છે. નથી અમારું વ્યક્તિત્વ કોઈથી છાનું, બસ તમારા પ્રતાપે બધા ઓળખે છે, તમારા પ્રતાપે બધા ઓળખે છે. તમે સમજીને તાલી પાડી, મજા આવી. તમને હળવા કરવાનો પ્રયત્ન કરીશ, સમજો તો તમારા ભાઈ, ન સમજો તો મારા ભાઈ.
અમારી વાતમાં જે દાંત ન કાઢે તો સમજી લેવું સ્ટાર્ટર નબળું, જે વધારે દાંત કાઢે એનોય ભરોસો ન કરવો, જે હાવ આમ બેઠા હોય તો સમજી લેવું સર્કિટ જ નથી. હા, અને જે માણસ દાંત નથી કાઢતો એને દીકરી દેવીએ નહીં ને વેવાય ન કરવો. જે માણસ હસતો એ મોજમાં હોય, કારણ ઓશો રજનીશ એમ કહે છે, નેવર પોસ્ટપોન્ડ યોર જોય, આનંદને કોઈ દી ટાળવો નહીં, ક્ષણે આવે ત્યારે વધાવી લેવું, એનું નામ આનંદ કહેવાય, એનું નામ મોજ કહેવાય જ ભલા માણસ. હા, હમણાં એક જગ્યાએ કાર્યક્રમ, કોઈ તાલી પાડે નહીં, છેલ્લે એક જ કાકા તાલી પાડતા જ, મેં કીધું તમે જ મારા ચાહક લાગો, મને કે ના બેટા હું તમાકુ ખાઉં છું. હવે આવા ઘાણવા દાજી ગયો, ત્યાં ફરિયાદ ક્યાં કરવી. હમણાં બે મિત્રો મળ્યા, પહેલો મિત્ર બીજાને કહેલા કેમ દેખાતો નથી, ત્યારે બીજા મિત્રે કીધું મારા છોકરાની સગાઈ કરી. એ કે સારું કહેવાય, કોંગ્રેચ્યુલેશન, વેવાઈ વેલા કેવા છે? ઓલો મિત્ર કે આપણી જેવા જ છે. એ કે લે તોય કર્યું. અમારે એક જગ્યાએ મદ્રાસમાં પ્રોગ્રામ, એટલે એક ભાઈ રજૂ કર્યા, એ કે જેમને સાંભળવું એક જીવનનો લાવો છે, એમનો સુર નાભીમાંથી નીકળે છે. ત્યાં સાઉન્ડ વાળા ભાઈને ખબર નહીં માઇક ડ્યુટી પાસે લગાડ્યું. મેં કીધું ગાશે અહીંથી, કારણ કે ગાય એને ગળું કહેવાય, પકડે એને બોચી કહેવાય, કપાઈ એને ડોક કહેવાય. સારું ગાતા હોય તો સારું સાંભળવાની મજા આવે, સારું બોલતા હોય તો સારું સાંભળવાની મજા આવે, કારણ કે બોયલાથી બકવા તણી મને બહુ લાગે છે બીક. બોયલાથી આ બકવા તણી મને બહુ લાગે છે બીક, થોડું પણ ઠાબકું જો બોલાય તો ઠીક, જો બોલાય તો ઠીક, થોડું બોલવું પણ આપ સૌને ગમે એવું અહીંથી બોલવું. હમણાં એક જગ્યાએ કાર્યક્રમ, તો ગામ સાંભળતું સાંભળતું હુઈ ગયું. મેં કીધું તમે હુઈ કેમ ગયા? એ કે અમને તમારા પર વિશ્વાસ છે, ખોટું નહીં બોલો. અમારી મુંબઈની લોકલ ટ્રેનમાં એક જણો આવ્યો તો વાંચી ગયો, એ કે વાંચનાર ગધેડો છે, ત્યાં ભૂસી નાખ્યું અને ન્યા લખ્યું, એ કે લખનાર ગધેડો છે. વાત તમારી સમજણ. આમાં ઘણા બધા પ્રકાર આવે, હાસ્યમાં વીટ પ્રકાર આવે, સેટાયર આવે, પેરોડી આવે, બ્લેક હ્યુમર આવે, કેરિકેચર આવે, બફૂર આવે, આયરની આવે, પણ હાસ્યમાં વીટ પ્રકાર જે મને જે થોડા ખ્યાલ છે આપની સામે રજૂ કરું છું. WIT વીટ હાસ્યનો એક પ્રકાર. એક ડોસીમાં નાનપણમાં ગુજરી ગયા, એક જગ્યાએ બોલ્યો એક ભાઈ કે પછી, મેં કીધું પૂરું થયું, ઉતાવળ ધીમેથી કરવી, બેનો ક્રોધ શાંતિથી કરવો. એક રૂમમાં બે બેનો શાંતિથી બેઠા હતા, કોઈ દી બને. હમણાં એક ભાઈને મેં પૂછ્યું તમારું નામ શું, મને કે દીનુ ત્રિવેદી. મેં કીધું રાતનું શું? કોણ બનેગા કરોડપતિમાં અમિતાભ બચ્ચને હોટ સીટ ઉપર બેઠેલા બેનને પ્રશ્ન કર્યો કે બોલો આપકો કરોડપતિ ખેલતે હવે કેસા લગ રહા હે. એ બેન હવે આપણા સૌરાષ્ટ્રના હતા અમારા. એ બેન કે અમિતાભ ભાઈ, ઈસે તો અચ્છા મારા તીન પતિ હે. બોલો કરોડપતિનું કે આ તીન પતિનું સમજે, જોકે શ્રાવણ મહિનો આવે એટલે બેનો પતા રમે, પણ એનો વાંધો પુરુષોને. થાકી પાકીને ઘેરે જાય, બેલ મારવાની કોશિશ કરે, પણ બેનને સપનામાં એકો દુડી બાદશાહ દેખાય. પતિદેવ બીજી બેલ મારે, પણ બેનને સપનામાં જમાવટ હોય એકો દુડી બાદશાહ. એમાંય ત્રીજી બેલે દરવાજો ન ખુલે અને પતિદેવનો મગજ જાય અને જોરથી દરવાજાને ધક્કો મારીને કે ખોલ. ઓલી કે બે ગુલા. એ કે ઉઘાડ ઉઘાડ ત્રીજો ગુલો બારે છે, અંદર આવે તો ટ્રાયો થાય, તો ટ્રાયો થાય, તો ટ્રાયો થાય. અને અમદાવાદની મજા છે, મને અમદાવાદવાળા બહુ ગમે ખરેખર. બકા બકા કહીને ભૂકા કાઢી નાખે, બોલ ને બકા, બોલ ને બકા, પણ શું બકા. હા, ભાષાની મજા છે. બાર ગાવે, બોલી બદલે, ધરોવર બદલે શાકા, બુઢાપામાં કેસ બદલે, પણ એના લખણ ન બદલે લાખા.
ભાષા જ્યાં ન સમજાય અને ક્યાં હાસ્યનું સર્જન થાય એની એક નાનકડી વાત. ઉત્તર ગુજરાતથી એક જણો આવ્યો રાજકોટમાં કોમ્બિંગ નાઇટ અને પોલીસે પકડ્યો કે બેગમાં શું છે, એ કે બોમ્બ્સ. એક લાકડી મારી લોહીની ધાર માંડી નીકળવા પોલીસે બેગ ખોલીને જોયું તો અમૃતાંજનની બામની સીસી. પોલીસ કે આ તો બામ છે, ગઈ તો કહું છું બોમ્બ્સ. ફોટો મારીને હજવાળી દીધો, હવે મારે શું કરવું? સાહેબ કે બોમ્બ સોંપડીને હુઈ જા. એમાં એક જણો આવ્યો ઝાલાવાડમાં સુરેન્દ્રનગરમાં ચાની કીટલીએ. હા ઝાલાવાડ. ઈ કે પોણી આલો પોણી, પોણી આલો પોણી. ઓલા ચા વાળા ભાઈ કે ભૈલા ચા આખી આવે કા અડધી આવે? પોણી ન આવે. મેં કીધું એ પાણીનું કે છે, ઉત્તર ગુજરાતના છે. એમાં સાબરકાંઠા વાળા કેમ બોલે? થોમલો ફાટ્યો ને માંથી નરસિંહ ભગવાન નીકળ્યા. આમ નરસિંહ ભગવાન નીકળે? નરસિંહ ભગવાન નીકળ્યા હોય અને અહીંયાથી ચારણી સાહિત્યના છંદમાં વર્ણન આવતું હોય કે થાંભલો ફાટ્યો હશે અને નરસિંહ પ્રાગટ્ય થયું હશે, પણ કઈ રીતે? કે વૈશાખ શુક્લ ચૌદશ વિશાલ રવ્યસ્ત હોદ ગત સંધિ કાલ પ્રહલાદ કિન કરુણા પુકાર ધર હરિય થંબા અને ઉર્પર જે જાત રહરત જીબ ડાઢા લગાળન કળલર બ્રહ્માડી એક સિર કળકત અને અળળ તજી જલુ છલામ દાર દાર પર તમક તરર તઈ ઉદર કળલ મેરુ શિવ ધ્યાન ખુલામ અંતર તર સુરદુંત સુરતાન અને કળકત યળલ હાસ્ય મુકુટ યટક ગણે વડ તડિય સુરાણ પ્રગટ ગઢ ભંજન વિકટ રૂપ નરસિંહ બને જય વિકટ રૂપ નરસિંહ બને જય વિકટ રૂપ નરસિંહ બને. આમ નરસિંહ ભગવાન પ્રગટ થાય. પણ ભાષાની મજા છે, ક્યાં બોલવી ક્યાં સમયે બોલવી એની મજા છે. અને એક વાત કહી દઉં, પુરુષો મારી બાજુ હો તો ટેકો આપજો, બહેનો ખોટું નહીં લગાડતા. આપણા ઘરમાં બનતી વાત છે, આપણા ગુજરાતી બહેનોની બુદ્ધિ કેટલી આગળ છે એની વાત કરું છું. આપણા ગુજરાતી બહેનોની બુદ્ધિ તત્વ કેટલું આગળ છે, જો તમે 350ની કે 400ની શેમ્પૂની બોટલ આવે, એ શેમ્પૂની બોટલ જ્યારે આખી ખાલી થઈ જાય પછી આપણા બહેનોની બુદ્ધિ પ્રગટે. એ બોટલને ઊંધી કરીને એવી મારે એવી મારે છેલ્લું ટીપું કાઢીને રહે, પછી એ બોટલ ફેંકે નહીં, અંદર પાણી નાખે, એમ કરીને 3 દિવસ સુધી ચલાવે. આ બહેનોની બુદ્ધિને ધન્યવાદ છે સાહેબ. પછી કોલગેટ આવે, કોલગેટમાંથી જ્યારે બધી પેસ્ટ નીકળી જાય પછી બહેનોની બુદ્ધિ પ્રગટે. હા, છોકરાને કે જા બેટા આણસી લઈ આવ, આણસીથી ચીપી ચીપીને બધી પેસ્ટ કાઢી નાખે પછી એ ફેંકે નહીં. છોકરાને કે વેણું લઈ આવ, વેણાથી હેવી ભી મારે હેવી ભી મારે, પોતાના શરીરનો જેટલો વજન હોય બધોય લગાડી દે અંદર કોલગેટને, એમ થાય જલ્દી બહાર નીકળી જાઓ જલ્દી બહાર નીકળી જાઓ, પછી એ ફેંકે નહીં. છોકરાને કે કાતર લઈ આવ, કાતર લઈ કોલગેટને કાપી આંગળીમાં લોંદા લઈને કે લ્યો મુનિયાના પપ્પા બ્રશ કરો બ્રશ કરો. આમાં ક્યાંથી મુનિયાનો પપ્પો બ્રશ કરે? આપણા ગુજરાતીઓની મજા છે, આપણે ગુજરાતીઓ કેટલા આગળ છીએ. આ લંડનના હિથ્રો એરપોર્ટમાં એક ગુજરાતી આપણો જોર જોરથી બોલતો હતો, ખારી સિંગ ડારિયા. લંડનના એરપોર્ટ ઉપર ખારી સિંગ ડારિયા. મેં કીધું આ જોવા જેવું છે, હું એ ભાઈ પાસે ગયો, મેં કીધું લાવો 100 ગ્રામ સિંગ. મને કે આ સરનામું કયો, 1 કલાકથી ઊભો છું. ઈ કે અહીંયા ઇંગ્લિશ નથી આવડતું ના કોઈ ગુજરાતી નથી સમજતા, એટલે ખારી સિંગ ડારિયા, ખારી સિંગ ડારિયા. કહું છું કે કોક ગુજરાતી આવે તો મારા ઘરે પહોંચાડે. આપણે ગુજરાતી ગમે ત્યાંથી રસ્તો કરી લઈએ, આપણે ગુજરાતી ક્યારેય ઢીલા ન પડીએ શેર બજાર સિવાય. હમણાં એક ભાઈ કે આ પ્રોગ્રામના પૈસા આવી શેર બજારમાં રોકતા હોય તો, મેં કીધું મને અનુભવ નથી, મને કે શેર લાગે તો હર્ષદ મહેતા, ન લાગે તો નરસિંહ મહેતા. સીધી ધૂન ગાવાની આવે. હા, પણ ગુજરાતીઓની મજા છે. હા, એમાંય આપણે ગુજરાતીઓ ખબર હોય ને પૂછે એ ગુજરાતી, ખબર હોય અને પૂછે એ ગુજરાતી. અહીંયા ગેટ આગળ એક ભાઈ પૂછતા હતા પ્રોગ્રામ છે, મેં કીધું ના વેચવા કાઢ્યું છે. અરે ભલામણા પ્રોગ્રામ જ હોય ને, આપણે જમવાની લાઈનમાં ઊભા હોય હાથમાં થાળી હોય તોય પૂછે જમવા, ના વાસણ ઉટકવા આવ્યા. એટલે હાથમાં થાળી છે નથી જોતો. સલૂનમાં વાળ કપાવવા જાય ત્યાં બે જણા આવે, વાળ કપાવવા ના સલાડ ખાવા આવ્યા છે.
અરે ગુજરી ગયા હોય આગળ દોણી વાળો એના કાનમાં કે ગયા ના, એ કે રોજ આ ટાઈમે આટો મારવા લઈ આવી, હમણાં તારી ઘેરે લઈ આવશું યોગા કરવા. ખબર હોય ને પૂછે એ ગુજરાતી, પણ આપણો ગુજરાતી અમેરિકા હોય, આફ્રિકા હોય, કેનેડા હોય કે લંડન હોય, જ્યાં બેઠો છે ને આખો મલક ગુજરાતી કરીને બેઠો છે, એ ગુજરાતી છે ભલા માણસ. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. એ ગુજરાતીઓની ઘણી બધી અહીંથી જ્યારે લોકસંગીતની રજૂઆત થાય છે, કારણ કે ડાયરામાં મંગલ ગીતને મરસિયા, નબતને ઢોલ, શરણાઈ અને સારંગી, હાસ્ય અને હિબકા, દીપક અને મલ્હાર જ્યાં એક સાથે પોલોઠી વાળીને બેસે છે એને ડાયરો કહેવાય ને. એ ડાયરામાં આગળના દોર તરફ જવું છે ત્યારે ફરીવાર આપની જોરદાર તાળી સાથે યોગેશભાઈ ગઢવી. ભાગ્યેશભાઈ ને બહુ જ સાંભળવાની મજા પડે, ભણેલ ગણેલ છે, અંગ્રેજી માધ્યમમાં ભણ્યો છે, મુંબઈમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણી અને લોક સાહિત્ય, ચારણી સાહિત્ય આ ક્ષેત્રમાં કામ કરે એટલે એના માટે એક જોરદાર તાલીઓનો ગડગડાટ થઈ જાય. આજે પણ આપણે જે રીતે જોઈ રહ્યા છીએ એ રીતે અમારો કૃષ્ણદેવની મને યાદી થાય. કૃષ્ણદવે બહુ સ્પષ્ટતાથી કહે છે કે આપણે આપણો ખોરાક બદલી નાખો, આપણે આપણો પોશાક બદલી નાખો, આપણે આપણા ગીત બદલી નાખ્યા, અને ચોથી આપણે આપણા દેશની નારી પણ બદલી નાખી. જો સંસ્કૃતિને ટકાવી હોય તો આ ચાર પાયા છે એના. પહેલો તમારો ખોરાક, પોશાક, પછી તમારું ગીત, તમારી કવિતા અને તમારી નારી. આ ચારને જાળવશો ને તો સંસ્કૃતિને કાંઈ નહીં થાય. મેં એમણે શરૂઆતમાં કીધું તો એમ ખાવાનું પણ એવું થઈ ગયું, જાત જાતનું, ભાત ભાતનું. લાલ કલરની લારી ઊભી હોય આપણે પૂછી શેની છે કે ચાઇનીઝની. હું શરૂઆતમાં અહીં આવ્યો ત્યારે શંકરસિંહભાઈ મને માણસો પૂછતા કે ગઢવી ચાઇનીઝ ખાઈશ? મેં કીધું ના, ચાઇનીઝ નહીં ખાઉં પણ આઈની જ રોટલી ખાઈશ. હું ચાઇનીઝ નહીં ખાઉં પણ આઈની જ કઢી ખાઈશ. હું ખાઈશ એ વસ્તુ આઈની જ હશે, ચાઇનીઝ નહીં હોય, ચાઇનીઝ નહીં હોય. પણ આપણે ચાઇનીઝ ખાવા માંડ્યા અને એ ચાઇનીઝ ખાવા માંડ્યા પછી રોગે એવા આવ્યા. બોલો, હમણાં બોલો, એક રોગ આવ્યો હતો થોડાક વર્ષ પહેલા, બધાને હાથ પગ આમ થઈ ગયેલા, ચિકનગુનિયા, ચિકનગુનિયા રોગ આવ્યો હતો. હું તો શરૂઆતમાં ગુંદી ગાંઠિયા કહેતો, મને યાદ જ ન રહ્યા ચિકનગુનિયા. આ ચિકનગુનિયા હશે શું કીધું? ડોક્ટરોને બતાવ્યું કે આ ચિકનગુનિયા છે શું. ડોક્ટરોએ એમના ચોપડા તપાસ્યા, ડોક્ટરોએ કીધું કે આવો કોઈ રોગ નથી ને આ રોગની કોઈ દવા નથી. પછી ઘરે આવ્યા ને ઘરે ડોસીઓ બેઠી હતી અને ડોસ્યુએ પછી તુલસીના પાંદડા તોડી તોડીને ઉકાળા કરવા માંડાણા અને ચાર ચાર દીમાં હાજા થવા માંડાણા. ત્યારે લોકોને ખબર પડી કે આપણા આંગણામાં વાવેલી આ તુલસીની તાકાત શું છે. સાહેબ, તુલસીની તાકાત છે. વિશ્વના દેશો આપણી તુલસીની પેટર્ન બનાવે છે. મને તમને એનું ઇમ્પોર્ટન્સ નથી, મને તમને એનું મહત્વ નથી. એટલે કૃષ્ણદવે એમ કહે છે કે હવે તમારે જેન તે ખાવું હોય તો મારી વાત સાંભળી લ્યો. તો કે શું? કે લીમડાને આવી ગયો તાવ, આંગણામાં ઊભો હોય તોય કોઈને માંદા ન પડવા દે, હવને નરવા રાખે, એવો લીમડો સ્વયં માંદો પડ્યો. કૃષ્ણદવે કહે છે લીમડાને આવી ગયો તાવ, લીમડાને આવી ગયો તાવ. લીમડાના દાદા કે કઈ કઈ થાકી ગયો, જાઓ હવે ફાસ્ટ ફૂડ ખાઓ, લીમડાને આવી ગયો તાવ, લીમડાને આવી ગયો તાવ. જીન્સ અને ટીશર્ટ વાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે, જીન્સ અને ટીશર્ટ વાળી માંજરી બિલાડી કે આપણને દૂધ નહીં ફાવે. અરે પીઝા ને બર્ગર ની આખી આ પેઢી ને રોટલો ને શાક ક્યાંથી ભાવે, લીમડાને આવી ગયો તાવ, લીમડાના દાદા કે કઈ કઈ થાકી ગયો, જાઓ હવે ફાસ્ટ ફૂડ ખાઓ. ગીતના નામે ગતકડા હાલતા થઈ ગયા છે ત્યારે આવો, તમે 9 દિવસ ખૂબ ગાણા ગાયા, ખૂબ નાચ્યા, પણ મારે તો એ ગાણાને યાદ કરવા છે કે ઝાલાવાડની ધરતી ઉપરથી બાબુભાઈ રાણા અને રાણપુરા, બાબુભાઈ રાણપુરા અને અમારો ડોલર ગઢવી
તેથી પેરિસ એફિલ ટાવર ઉપર જઈ અને બે જણા ગાવા માંડ્યા હતા. પેરિસમાં કોઈ સમજતું નહોતું, પણ ત્યાં દુભાષિયા એમને સમજાવતા હતા કે આ બે રસ્તરબોળ થઈને ગાઈ રહ્યા છે, એ શું ગાઈ રહ્યા છે. અને ત્યારે જે ભાષા નહોતા સમજતા એમની આંખમાંથી આહુડા વહેવા માંડ્યા અને એમને એવું કીધું હતું કે અમે દુનિયામાં કોઈ દી પોતાના મલકને, પોતાના વતનને આટલો પ્રેમ કરવાવાળાની વાતે નથી સાંભળી. આજે પહેલી વખત આ બેને એફિલ ટાવર ઉપર જોઈ છે અને તે દિવસે એ ઝાલાવાડની ધરતીનો બાબુભાઈ રાણપુરા અને ડોલર ગઢવીએ ગાયા હતા ઈ લોકગીતો, હેમુભાઈ ગઢવીએ ગાયા હતા ઈ લોકગીતો, ઇસ્માઇલ વાલેરાએ ગાયા હતા ઈ લોકગીતો, દિવાળીબેન ભીલે ગાયા હતા એ લોકગીતો. તેથી એફિલ ટાવર ઉપરથી શું ગવાતું હતું? એ માયા મેલી ને વિયા જાશું મારા મેરો બાં એ હાલો જઈ આપણા મલક માં આપણા મલક ના ભાયું માયાળું માનવી આપણા મલક માં ભાયું માયાળું માનવી હા હા મારું ઝાલાવાડ હા મલક બાપ મારો મલક ઓ એ તાળી નો તાલાપો બધા હા એ વાત
ઠેવો મારે ડગ ડગ જો બેહીને રહેવું મારે ટગ ટગ જોવું બેહીને રહેવું મારે ટગ ટગ જો મારે નહીં ખાવું કે નહીં પીવું હો નદી ના લાલ રે કોઈ કુંઠ નહીં રે આવું રે મારું વન રામ તારી મોરલી જે મેં તો મોહીને રોતા બાળ મેલા એવા હરવારે હાથની રે ગુઠા રાગની હરવા હાથની રે મા જમરાતની જીરે મોરલી કારે વાગી જીરે બીજો ગણ કારે વાગી એકાન તારી મોરલી જે મેં તો મોહીને ગરવો ઘેરો કીધો તારી મોરલી એ મોઈને માને બાપ મેલા એવા હરવા હાથની રે ગુઢા રાગની જીરે મોરલની કારે માગી હે મારા કાનુડાના બાગમાં ચંપો ને ચંપે જાજા છે ફૂલ ફૂલ કેરે સાહેલડી નો સાહેબ મારો માને નહીં કેમ બોલ કેમ રે તારા હે જી બોલ કેમ રે તારા એ જી બોલ કેમ રે તારા તલડા ઉદાસી માં હોય બોલ કેમ કેમ રે તારા મનડા ઉદાસી માં હોય કાનુડાના બાગમાં મૈયા
કામના એક માં તને એક માં ખમા એક માં તને એક માં ખમા એક માં મારા નંદજી ના લાલ મોરલી કારે વગાડી એક માં મારા નંદજી ના લાલ મોરલી કારે વગાડી હું રે સુધી મારા શયાના ભુવનમાં ઉરે સુતીતી મારા શયાના ભુવનમાં એ હા ભળો મોરલી નો નાદ મોરલી કારે વગાડ એ હા ભળો મોરલી નો નાદ મોરલી કારે વગાડ એક માખ માં એક માખ મે એક માખ માં એક માત ને બરો વાટ ગોરે વાટે ઘોટીને બરો વાટ ગોરે ભાભી રંગો તમારા હાથ રે મેંદી રંગ લાગ્યો મેંદી તે ભાભી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે મેંદી રંગ લાગ્યો એ બા હમણાં યુટ્યુબ ઉપર મેં એક આવું જ જૂનું ગીત દાન અલગારી દ્વારા લખેલું તખતદાન રોહડિયાનું લખેલું એને રિક્રિએટ કર્યું યુટ્યુબ ઉપર એનો મ્યુઝિક વિડીયો બનાવીને મૂક્યો અને 6 મહિનામાં અત્યારે 1.5 મિલિયન 1.6 મિલિયન એના વ્યૂઝ છે અને લોકોને ગુજરાત આખામાં ખૂબ જ ગમે છે. આદિત્ય, આ આદિત્યએ જે રિક્રિએટ કરેલું ગીત છે એ આ નવરાત્રિમાં બધાએ ગાયું. સફળતા એ છે એક લોકગીતને, અને મને તો એ આનંદ થાય છે આદિત્ય કર્યું એ કે એ અમારા દાન અલગારીની ચેતના કેટલી રાજી થતી હશે બાપ, એ કેટલો રાજી થતો હશે અમારો કવિ. હા, એ રંગભીની રાધાને લઈ બેઠી બાદા, એ રંગભીની રાધાને લઈ બેઠી બાદા, રંગભીની રાધાને લઈ બેઠી બાદા, મોરલીયું બંધ કર માદા, યસ રેમ રંગભીની રાધા, તારી મોરલીયું બંધ કર માદા, યસ રેમ રંગભીની રાધા, હે રંગભીની રાધાને લઈ બેઠી બાદા, રંગભીની રાધાને લઈ બેઠી બાદા, મોરલીયું બંધ કર માદા, યસ રેમ રંગભીની રાધા, તારી મોરલીયું બંધ કર માદા, યસ રેમ રંગભીની રાધા. રાધા ગોકુળ નો પ્રાણ કાન ગોકુળ ને છોડી, મથુરાની ગલિયું માં ગયો દલડા તોડી, સુની જા ગલિયું માં ખાલી પોખટકે, મોરની ના સુર સુણ
ભગવા મન જોને ભટકે ગોપીઓના કાન હવે નંદજીના લાલ તને માતા જશોદા કરે છે ભોકાર અલગારી હે અલગારી દાન કાન ગોકુળિયો ત્યાગી અલગારી દાન કાન ગોકુળિયો ત્યાગી કોન રાવણ વેણુ નથી વાગી મુરલિયું બંધ કર માદા કિયેશ રેમ રંગવીની રાધા તારી મુરલિયું બંધ કર માદા કિયેશ રેમ રંગવીની રાધા રાધા સાહિત્યનો રંગ, સોરઠનો રંગ, ઝાલાવાડનો રંગ, હાલારનો રંગ, આદિત્યનું મોસાળ ઉત્તર ગુજરાત છે એટલે ઉત્તર ગુજરાતનો રંગ. તાલીનો ગડગડાટથી વધાવો. આ નવરંગી ડાયરો છે બાપ. હા ભગવાન હાલા દ્વારકાને કાઈ કૃષ્ણ ભગવાન હાલા દ્વારકાને કાઈ કરસન ભગવાન હાલા દ્વારકાને કાઈ કરસન ભગવાન હાલા દ્વારકાને કાઈ લીધો રે મણિયારા વાળો લીધો મણિયારા વાળો લીધો મણિયારા વાળો એલા હોવે હોવે વારું લાજો મણિયારા કે હું તો રાધારાણી રે બેઠા મેળી એને કાઈ રાધારાણી રે બેઠા મેળી એને કાઈ જુવે રે મણિયારા તારી વાટ જુવે મણિયારા તારી વાટ જુવે મણિયારા તારી વાટ એટલે હોવે હોવે મારું લાજો મણિયારા કે હું તો તમે મારું લાજો મણિયારા મણિયારો નાને રૂબા
ભણિયારો નાને રૂમાળ એટલે હોવે હોવે મારું લાજો મણિયારા કે હું તો તને મારું લાજો મણિયારા સર સર પર સધાર જમાર તર અણસાર કર કર વર ધર મેળ કરે હરી હર સુર જવાર અચર અતિ મનહર હરિ ભરી જતિ જોર હર અકબરે નિર્ગત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર નિકટ મુકુટ શિર સવર નમે ખણ રાવ પાટ ગારાર પરાર પતિ ગુંગર રંગ ભર સુંદર શ્યામ રમે જી મારો રંગ ભર સુંદર શ્યામ રમે કોઈ સિંધી સુરા ગુજરાતી રણધીર રાજપૂતા રાજસ્થાની મર્દ બના જન મદ્રાસી લઈ બંદૂક ગોળા તો મશીન ગન ટેન્કુ લઈને તૂટી પડ્યા સરહદ ને સરવા દળકટ દળવા ભારત ના વીર રણે ચડા ભાઈ ભારત ના વીર રણે ચડા ભાઈ ભારત ના વીર રણે જુદા જુદા નવરંગમાં જુદા જુદા રંગ આવી રહ્યા છે ત્યારે મને એક રંગની યાદી થાય છે. આમ ઠેઠ દુવારકા વાળો બેઠો છે અહીંયા વાઘેર સમાજના એ રંગની યાદી થાય છે. કેવો રંગ
जोहड़े जदी चढ़ा जो वार दुश्मन की दाटार जोड़ो रफा जोहड़े जदी चढ़ा जो वार दुश्मन की दाटार डाबे ते पड़ के भैरो बोले जवान हो डाबे ते पड़ के भैरो बोले जवान हो धिंगाने लोही जी धार अल्लाह बेली धिंगाने लोही जी धार देव भजतो गुरु भवंकड़ा ना चढ़िया हथियार अल्लाह बेली बन जो हकड़ी वार देव बजतो गुरु बंकड़ा नाचड़िया हथियार अल्लाह बेली हो अल्लाह बेली रावण सर को राजियो प्रगट मेरु ब्रह्मान आला जी दारा हाथ वकाणू कैपटी तारा पकड़ा वखाणू आला जी तारा हाथ वकाणू कैपटी तारा पकड़ा वखाणू रे ना रे ना एक रचना ઝવેરચંદ મેઘાણીની લખેલી છે, મેં અને તમે બધાએ વાંચેલી છે, સાંભળેલી છે, પણ અત્યાર સુધી ગવાતી નહોતી. એને કમ્પોઝ કરી અને હમણાં જ મેં રજૂઆત કરી અને બહુ જ વાયરલ થઈ છે અને એની ફરમાઇશ મને પહેલાથી હતી એટલે એ સંભળાવી દઉં. ઓ હાવજગર જય વનડાવન નો રાજા કર જય ગિરકાંઠા નો કહેરી કર જય ઓ હાવજગર જય વરણાવન નો રાજા કર જય ગિરકાંઠા નો કહેરી કર જય એ રાવત કુળ નો હરી કર જય કડ પાતળ યો જોધો કર જય મો ફાડી માતે લો કર જય જાણે કો જો ગંદર કર જય નાનો જે વો સંદર કર જય જાણે કો જો ગંદર કર જય નાનો જે વો સંદર કર જય જાણે જો ગંદર કરજે નાનો જે વો સંદર કરજે ડુંગરના કાળામાં કરજે ગણપીના ખેતરમાં કરજે ગામતણા પાથરમાં કરજે ઓગરીજોની ગોહરમાં કરજે ઉગમણો હાથમણો કરજે ઉગમણો હાથમણો કરજે હાવજ કરજે વન રાવણનો રાજા કરજે હાવજ કરજે હાવજ કરજે વન રાવણનો રાજા કરજે અને એવા ડાલા મથા હાવજની સામે સિંહની સામે 14 વર્ષની ગીરમાં રહેવાવાળી એક માલધારી ચારણની દીકરી હાથમાં ડાંગ લઈ અને એ ડાલા મથાની સામે ઊભી છે અને કહે છે શું ઊભો રહે જે જો ભોરે જે ત્રાડ પડી કે જો ભોરે જે ગીરના કૂતતા ઊભો રહે જે ઉભો રે જે ઉભો રે જે ત્રાડ પડી કે ઉભો રે જે ગિરના કુત્તા ઉભો રે જે
गागो जा राजू भोरे जे चोर लुटा राजू भोरे जे भूख मरा तू जू भोरे जे पेट भरा तू जू भोरे जे गागो जा राजू भोरे जे जू भोरे जे जू भोरे जे गिरना कुत्ता जू भोरे जे जू भोरे जे जू भोरे जे गिरना कुत्ता जू भोरे जे जू भोरे जे जू भोरे जे गिरना कुत्ता जू भोरे जे ऊ भोरे जे ऊ भोरे અને આ દ્રશ્ય જોઈ જવરચંદ મેઘાણી ત્યારે ને ત્યારે એ દીકરીનું વર્ણન કરે જગદંબા જેવી ચારણ કન્યાનું વર્ણન કરે પણ કેમ ચારણ કન્યા ચૌદ વર્ષની ચારણ કન્યા બાળી ભોળી ચારણ કન્યા ચારણ કન્યા ચૌદ વર્ષની ચારણ કન્યા બાળી ભોળી ચારણ કન્યા ચારણ કન્યા ચૌદ વર્ષની ચારણ કન્યા બાળી ભોળી ચારણ કન્યા જગદંબાશી ચારણ કન્યા ડાંગ ઉઠાવે ચારણ કન્યા ત્રાણ ગજાવે ચારણ કન્યા પાછળ દોડી ચારણ કન્યા હાથી લોળી ચારણ કન્યા જોબનવંતી ચારણ કન્યા પાર ચડંતી ચારણ કન્યા જોબનવંતી ચારણ કન્યા પણ ત્યારે ઈ નાની દીકરી ઈ ચૌદ વર્ષની દીકરી નહોતી લાગતી અખિલ બ્રહ્માંડ ભાંડોદરી શક્તિ માં જગદંબા જાણે અસુરોનો સંહાર કરવા માટે થઈને પ્રગટ થઈ હોય એવું દ્રશ્ય લાગતું હતું એટલે યાદેવ સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ યાદેવ સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમ નમસ્તે નમો નમ નમસ્તે નમો નમ નમસ્તે નમો નમ ચૌદ વર્ષની ચારણ કન્યા એ આર રહેમાન સાહેબને ત્યાં જ્યારે આદિત્ય હતો ત્યારે આદિત્યને એવો જ એક આપણું ગુજરાતનું ગૌરવ કહી શકાય એવો આપણો રાજકોટનો પ્રચિંતન ત્રિવેદી એ બંને ત્યાં સાથે અભ્યાસ કરતા અને બંને સાથે મળી અને કમ્પોઝ કર્યું અને ભાગ્યની વાત એ છે કે એમને જ્યારે પહેલી વખત ત્યાં રજૂ કર્યું ત્યારે સ્વયં રહેમાન સાહેબે સામે બેસી અને સાંભળ્યું ને એ ખુશ થયેલા કે ગુજરાતી છોકરાઓ આવું સુંદર કામ કરી શકે છે એટલે એક જોરદાર તાલીઓનો ગડગડાટ થઈ જાય. તાજેતરમાં જ અમે એક કાર્યક્રમમાં રજૂ કરેલું તો લગભગ મને એવું લાગે છે છેલ્લા ચાર મહિનામાં સૌથી વધારે વાયરલ થયું હોય એવું ગીત આ ચારણ કન્યા. મને એવું લાગે છે કે આયોજકો કંઈક મને રોકવા પ્રયત્ન કરે છે. આપ આગળ બેઠો આમ તમારી સાથે. થેન્ક યુ. જય માતાજી. કેપિટલ ક્રિએટિવ ક્લબ ગાંધીનગર અને જીકેવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ આયોજિત આજનો આ ભવ્ય નવરંગ ડાયરો કાર્યક્રમ ચાલુ જ છે. માત્ર સન્માનીય કલાકારો જે આપણને મોજ કરાવી રહ્યા છે એમને સન્માનવું આપણી ભારતીય સંસ્કૃતિ છે એટલે પાંચ જ મિનિટમાં મારો સન્માનનો કાર્યક્રમ પૂરો કરીશ. વધારે સમય નહીં લઉં કલાકાર અને તમારી વચ્ચેથી. ગુજરાતનું ઘરેણું કહી શકાય રાષ્ટ્રપતિએ જેને સન્માન્યા છે એવા યોગેશભાઈનું સન્માન કરવા માટે કચ્છ કાઠિયાવાડ બ્રહ્મ સમાજના પ્રમુખ છેલભાઈ જોશી છેલભાઈ બાપાને વિનંતી કરીશ કે યોગેશભાઈનું શાલ ઓઢાડીને સન્માન કરે. તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. આ એવો કલાકાર છે કે જેને સાક્ષાત સરસ્વતીના આશીર્વાદ છે. સરસ્વતી માં જેને આશીર્વાદ આપે એનું વિશ્વમાં નામ રોશન થાય. તાલીઓના ગડગડાટથી વધાવીએ. ચેલભાઈ બાપા યોગેશભાઈનું સન્માન કરી રહ્યા છે. એવો જ બીજો કલાકાર
બાપાના આશીર્વાદ ખૂબ સારા છે, ખૂબ ખૂબ સફળતા મેળવે. એવો જ બીજો કલાકાર, નાનો પણ રાઈનો દાણો એમ કહી શકાય એવો આપણો આદિત્ય ગઢવી, મધુર ડેરીના ચેરમેન અને કેપિટલ ક્રિએટિવ ક્લબના અધ્યક્ષને વિનંતી કરું કે આદિત્યને શાલ ઓઢાડીને સન્માન કરે. ડૉક્ટર શંકરસિંહ રાણા ચેરમેન પોતે પણ એક આગવી કલા ધરાવે છે, એમના જીભે પણ સરસ્વતી છે, એમને સાંભળવાનો પણ એક લાવો હોય છે. એ સન્માન આદિત્યનું કરી રહ્યા છે. ખૂબ ખૂબ યશસ્વી થાવ એવા આશીર્વાદ શંકરસિંહ આપી રહ્યા છે. એવો જ બીજો કલાકાર જેણે આપણને મોજ કરાવી છેક બોમ્બેથી આપણા માટે ગાંધીનગર આવ્યા છે, અને જેના હાસ્યમાં એક અચૂક, જેને ચોટ મારવાની કહી શકાય ને એવું એ હાસ્ય આપણને પીરસ્યું છે, એવા ભાગ્યેશભાઈ વાળાનું સન્માન કરવા માટે કનુભાઈ ચૌધરી અને વિજયભાઈ વણઝારાને વિનંતી કરીશ કે ભાગ્યેશભાઈ વાળાનું સાલો ઢાળીને સન્માન કરે. આ એવા કલાકાર આપણી વચ્ચે છે કે જેને માણવા ગમે, જેમ જેમ રાત જશે એમ એમ આ કલાકારોની મોજ આપણને બધાને ક્યાંય ઊંઘ નહીં આવવા દેવી મને ખાતરી છે. તાલીઓના ગડગડાટથી વધાવીએ. હું બાપાને વિનંતી કરીશ કે અત્રે પધારો, આપનું પણ સન્માન કરવું છે. છેલભાઈ બાપા, તમારું સન્માન કરીએ, તમારા આશીર્વાદ મળે કે જેથી આ નવરંગ નવરાત્રિ આવતા વર્ષે ફરીથી વધારે સારી રીતે, ખૂબ સુંદર રીતે તમારા સાથ અને સહકાર, તમારા આશીર્વાદથી મળે. હું મુકેશભાઈ મારુને વિનંતી કરીશ કે છેલભાઈ બાપાનું સાલ ઉડાડીને સન્માન કરે. નવલી નોરતા નવરંગ 2019, તમને બધાને ખાતરી આપું છું કે 2020માં નવરંગ ફરીથી તમારી વચ્ચે આવશે. આપણે બધા સાથે મળીને ખૂબ ખૂબ માતાજીના આશીર્વાદ મેળવીશું અને ખૂબ રંગે ચંગે આવતી નવરાત્રિ પણ ઉજવીશું એવી કેપિટલ ક્રિએટિવ ક્લબ વતી આપ સર્વને હું ખાતરી આપું છું. ખૂબ ખૂબ સન્માન અને અતિથિઓના સંસ્કાર સત્કાર બાદ કલાકારોને વિનંતી કરીશ કે આગળનો કાર્યક્રમ વધારે. નવરંગ આવતા વર્ષે આયોજન કરશે જ, અને આવતા વર્ષે અહીંયા નવરંગનું ગરબાનું આયોજન થાય અને ગણીને 3 વર્ષમાં જો ગુજરાત રાજ્યનું મોટામાં મોટું આયોજન આ ન બને તો હું ચારણ ચારણ નો કહેવાઉં, ક્યોંકિ મેં ગઢવી હું, મેં બહોત ઓકવર્ડ હું. હમ જો બોલતે હૈ વો કરકે દિખાતે હૈ. આજ સે સાલો પહેલે જબ હમ નિકલે તો લોગ હમે કહા કરતે થે કે ક્યા કરને નિકલે હો ગઢવી, ગાના ગાઓ, પૈસે કમાઓ. હમને કહા કે પૈસે તો આજકલ કુત્તે ભી નહીં ખાતે, હમે પૈસે સે લેનદેન નહીં હૈ. પૃથ્વીરાજ ચૌહાણ કે સાથ જો બેઠા હુઆ થા વો ચંદ બિરદાઈ આજ ભી હમારે રગો મેં દોડ રહા હૈ. सम्राट अकबर के दरबार में महाराणा प्रताप के लिए जो कविवर दुर्साजी आठा, जननी जन तो हैडो जान जेड़ो राण प्रताप, जननी जन तो हैडो जान जेड़ो राण प्रताप, अकबर सूतो होज पे जाने शिराने साब, हे मां जन्म देवो होय तो महाराणा प्रताप जेवा दीकरा ने जन्म देजे. એ દુર્સાજી આઠા હોય કે પછી શિવાજી મહારાજને જે સતત ભેગો રહેતો એવો કવિ ભૂષણ હોય, ઔરંગઝેબ જેને ગોતવા નીકળો તો એ બધાય 1000 વર્ષના અમારા પુરખો એ અમારા લોહીમાં છે. ઘણા બધા મને કહે છે કે કમાવા નીકળા છો, ત્યારે હું કહું છું કે પૈસા કમાવા હાટું થઈ
અને અમે ચારણો કયા ગાવા વગાડવાનો ધંધો ન કરીએ, અમે ગઢવી છીએ, અમારામાં ત્રેવડ છે, અમારામાં તાકાત છે. આજથી વર્ષો પહેલા જ્યારે હું નીકળો ત્યારે માણસો મને કહેતા હતા કે ગઢવી ડાયરા કરો, પૈસા કમાઓ. ત્યારે મેં એટલું જ કીધું હતું કે નહીં, એક જ લગ્ન છે, વંદે માતરમ, ભારત માતા કી જય, અને ઉત્તર ગુજરાતના એ મર્દ પુરુષ સાથે નીકળો તો. અને ત્યારે ખાતરી સાથે જાહેરમાં કહેતો હતો કે જ્યાં સુધી અમારો આ મોદી દેશનો વડાપ્રધાન ન બને ને ત્યાં સુધી આ ગઢવીને હક ન થાય, ન થાય, ન થાય. ભલા માણે જો ઈ અમારી મોગલ હાંભળતી હો, માણાના ભરોસે નહીં. અરે માણા તો ગમે ત્યારે ફરી જાય, ભલા માણા માણા તો આજ શું બોલ્યો હોય કાલ શું બોલે એના ભરોહા નહીં. અમને તો એક જ ભરોહો છે, અમારા ગોખલામાં મોગલના નામનું અમે જમણીન શ્રીફળ મૂક્યું ને, ત્યાં જે જ્યોત બેઠી છે ને એની માથે ભરોહો છે, એની પાસે જઈને અમે માથું નમાવીને મારા બાપ દરિયામાં માર્ગ કરી દે ને આડા ડુંગર હોય ને તો હટાવી દે, ઈ મોગલને કહું છું. ઈ મોગલ મને બોલાવે છે કે આ નવરંગ આવતા 3 વર્ષમાં ગુજરાતમાં ટોપ પર હશે, ટોપ પર હશે. અને કદાચ કોઈ સોસાયટી વાળો પૂછે, કદાચ કોઈ ફ્લેટ વાળો પૂછે, હશે ઠેકાણે ઠેકાણે આવા હોય, એમ કહેશે કે ગઢવી બોલી ગયો તો કેજો મારા નામથી કે હા ગઢવી બોલી ગયો છે, હવળું મુકાઈ ગયું છે, આની માથે હવળું મૂકજો, બાકી અવળા વાળાનું આમાં કાંઈ હાલવાનું નથી, એની ખાતરી આપું છું, ખાતરી આપું છું. એવી માં મોગલ એની માથે ભરોસો કરી અને કહું છું, કારણ કે અમે તો એવા માણસો છીએ અમને બોલાવવા જ અઘરા પડે, પણ આ તો સંદીપભાઈ ને રાજુભાઈ એવા જૂના જોગીઓ ને મિત્રો આવીને બેહી ગયા અને કીધું કે તમારે બાપ આમ અમે બાપ દીકરો બહુ ઓછા પ્રોગ્રામ ભેગા આપી છો શંકરસિંહભાઈ, આ અમારા જીવનમાં હું આદિત્ય બે ભેગા પ્રોગ્રામ કરવા બેઠા હોય એવો ગણીને બીજો ત્રીજો પ્રોગ્રામ જ છે, બાકી દીકરો શું કરતો એની મને નથી ખબર હોતી, અને એનો બાપ શું કરે છે એની તો હજી ભારતમાં કોઈ નથી ખબર પડી, એને ક્યાંથી ખબર હોય છે. બધા માણસે કેટલાય મને પૂછે, કેટલાય પૂછે મને કે દુકાન પેઢી, મેં કીધું કાંઈ નહીં, કારખાનું નહીં, દુકાન નહીં, પેઢી નહીં, વકીલાત નહીં, ઓફિસ નહીં, ખેતર નહીં, નોકરી નહીં, ધંધો નહીં, અને તોય મોજ મોજ ને મોજ. ભલા માણસ મોજ મોજ ગઈ છે, માં મોગલની મોજ છે, એની કૃપા છે, અને એની કૃપા હોય ને ત્યાં સુધી મને ખબર છે અમારો વાળ વાંકો ન થાય, અમને કોઈ દી વાંધો ન આવે. અમે રિક્ષાનું છકડાનું વિચારી છીએ ને ત્યાં અમને એરોપ્લેનની ટિકિટો મળે છે, આ મોગલની દયા નહીં તો બીજું શું. ભલા માણસ એવી માં મોગલને યાદ કરી આદિત્યને કહું, આદિત્ય નવરંગના પડમાં એવી મોગલ બોલાય બા, આ નવરંગના પડમાં એવી મોગલને બોલાય કે મોગલ અહીં આવીને બેહણા કરે, પછી કોઈના બાપની તાકાત નથી કે આ વિસ્તારમાં કોઈનો વાળ વાંકો થઈ શકે, એવી મોગલને બોલાય. બાપ ભગુડાથી બોલાવી હોય તો ભગુડાથી, અરે તારે અહીંયા રાણેહરના પાટિયેથી બોલાવી હોય તો અહીંયાથી, અરે તારે ઓખાધરવાળી બોલાવી હોય તો ઓખાધરવાળી, અને કાંઈ ન મળે, ક્યાંય મોગલ ન મળે તો મૂળીમાં મારા ને તારા ઘરે આપણા ફૂલ બોખાની કળની કરીને માની છે ને એને બેહાડ બાપ, મોગલને બેહાડ. મોગલ આદિત્ય લઈને આવે છે, જય મોગલ, જય મોગલ. જે મોગલ તું તો ચૌદું ભુવન મારે ઊંડણ મજા લેતી માં, તું ચૌદું ભુવન મારે ઊંડણ મજા લેતી, તું તો ચૌદું ભુવન મારે ઊંડણ મજા લેતી, છોરડા ને ખમા કેતી માં મોગલ માડી, છોરડા ને ખમા કેતી માં મોગલ માડી, લળી લળી આજ લાગુ એ દયાળી દયા માગુ માં મોગલ માડી, લળી લળી પાજ લાગુ એ દયાળી દયા માગુ માં. જય જય મોગલ,
દેવા જય બાબા હાય હાય જય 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 બાબા ગાંડી જા દેવ કરજી કરું હાથ જોડી જરજી ગાંડી જા દેવ કરજી બા ગાંડી જાતે મગરજી કરું હાથ જોડી જરજી ગાંડી જાતે મગરજી કરું હાથ જોડી જરજી માડીની જેવી મરજી માં મોગલ માડી માડીની જેવી મરજી છે મોગલ માડી લળી લળી પાજ લાગુ એ દયાળી દયા માગુ માં મોગલ માડી લળી લળી પાજ લાગુ એ દયાળી દયા માગુ માં માં વોઇસ આપજો વધારે એવા અલગારી રંગ દે છે ને ભામીના તોડા લે છે તને ઉદો ઉદો કે છે માં મોગલ માડી તને ઉદો ઉદો કે છે માં મોગલ માડી ગળી ગળી પાજ લાગુ એ દયાળી દયા માગુ માં મોગલ માડી ગળી ગળી પાજ લાગુ એ દયાળી દયા માગુ માં મોગલ માડી રાની મોગલ રમતી આવે માં ખમા કે જે માડી ખમારે કે જે તારા છોરડા ને ખમારે કે જે માં એક માખ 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 માખ
धन धन मोगल तारा नाम ने रे हर धन धन छिंडवा वाली मात ने रे आज आप छो पर जाता माम ने रे धन धन छिंडवा वाली मात ने रे मा मायो खाते धरने मुजालियू रे ये मायो खाते धरने मुजालियू रे ये लड़ावी नानू लश्कर वालियू रे धन धन मोगल तारा नाम ने रे ये धन धन छिंडवा वाली मात ने रे धन धन मोगल तारा नाम ने रे धन धन छिंडवा वाली मात ने रे मेड़ो मेड़ो मोगल नो मेड़ो मारी मथुराली नो मेड़ो मारी खमकारी नो मेड़ो मेड़ो मारी मात मोगल नो मेड़ो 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 मोगल नो मेड़ो मारी मथुराली नो मेड़ो मारी खमकारी नो मेड़ो मेड़ो मारी मात मोगल मेड़ो मेड़ो जय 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 मोगल छोरो लागे छे पाए होड़ा तरजू हमलाई छोरो लागे छे पाए होड़ा तरजू हमलाई छोरो लागे छे पाए आज आयु नवे लाख तेड़ो मारी मथुराली नो मेड़ो मारी खमकारी नो मेड़ो मेड़ो मारी मात मोगल नो मेड़ो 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 मोगल नो मेड़ो मारी मथुराली नो मेड़ो मारी खमकारी नो मेड़ो मारी मात मोगल नो मेड़ो नवरात नवेली बनिया नवेली बाब भरेली बब कैली पर्वत पर कैली कमर कसेली संग सहेली साधेली बनिया पकवेली मन भरेली न सोल सहेली शनगारी चामुंडा चंडी धजा प्रचंडी असुर विखंडी अवतारी रे माड़ी असुर विखंडी अवतारी रे माड़ी असुर विखंडी अवतारी मां मोगल એવી અદ્ભુત રચનાઓ અહીંયા મિત્રો કહેતા હતા, પરંતુ અમારી પાસે એટલું બધું મટીરિયલ લઈને નીકળવાવાળા લોકો છીએ અને કદાચ અહીં નહીં બેસાડી રાખો ને એક મહિના સુધી કયો તો અમે રોજ ગાતા રહ્યો
એટલી વાતો ને એટલા ગીતો ને એટલા દુહાન. ટીવીવાળા મને કાયમ પૂછે છે, 25 વર્ષથી બોલો છો હજી ખૂટતું નથી? મેં કીધું, વરહ તું ગણો છો, અમારી 25 પેઢીઓથી બોલી તોય ખૂટતું નથી ને, વરહની ક્યાં દેશ કીધું. એવા માં મોગલના ગુણગાન. મેં કીધું એમ એટલું બધું છે, ઘણા બધાએ ચિઠ્ઠીઓ કાગળો આપ્યા છે, ચિઠ્ઠીઓની અમને બહુ ટેવ નથી, અમે પહેલાંથી ચિઠ્ઠીઓનો વ્યવહાર રાખતા નથી, પણ છતાંય આજે પ્રયત્ન કર્યો, કારણ કે આજનો સોદો છે એ પ્રેમનો સોદો છે, તમારા પ્રેમના તાતણે બંધાઈને આવ્યા છે એટલે પરિવાર જેવું લાગે છે. વધારે કાંઈ વિષય નહીં કહેતા, મૃબી આદરણીય આપણા ડેરીના ચેરમેન શ્રી શંકરસિંહભાઈ રાણા સાહેબને હું વિનંતી કરું કે આપણને અહીંયા પ્રસંગોચિત કંઈક વાત કરે, અને ત્યારબાદ અમે કસુંબીનો રંગ અને થોડુંક રહી ગયું છે એ અમે ગાશું. પોલીસ માઇક બંધ કરાવી દે તો અમે પછી અમારે રોડ ઉપર ગાવું પડે, એમાં હાલે નહીં અમારું. એટલે અત્યારે તો હું આદરણીય શંકરસિંહભાઈને વિનંતી કરું, પ્રસંગોચિત આપ સૌને કંઈક વાત કરે છે. મિત્રો, ખૂબ સુંદર વાતાવરણમાં દશેરાના દિવસે ગુજરાતી સાહિત્યનું ગુંજતું એવું અગત્યનું નામ, જેને કદાચ ગુજરાત ઓળખે, ભારત દેશ ઓળખે, પણ યોગેશભાઈ ગઢવીને ગુજરાત અને ભારત બહારની દુનિયા જ્યારે ઓળખે છે અને એવા આપણા આંગણે એમનું સ્વાગત આપણે કર્યું ત્યારે મારો જીવ ક્યારનો એવો ઝંખવાતો હતો, મારે કંઈ કહેવું છે, કહેવું છે, કહેવું છે. પ્રદીપસિંહે મને મોકો આપ્યો છે, મારે 2 જ મિનિટ લેવી છે આપની, કે નવરંગ નોરતા માટે એમને આપેલા આશીર્વાદમાં મોગલના આશીર્વાદ છે. મિત્રો, આદિત્ય એમનો દીકરો છે એવું નહીં કહું, પણ આદિત્ય એ ઉગતો સૂરજ છે. મિત્રો, આવતીકાલ ભારત દેશનું એ ભવિષ્ય છે. મિત્રો, આ બધા આવા કલાકારો જ્યારે આગળ હોય અને એમાં નવરંગ નોરતાના ચોક હોય, અમારા પ્લોટના માલિક જેમને અમને યોગેશભાઈ ખૂબ પ્રેમથી ખૂબ દિલથી આ જગ્યા અમને માણવા આપી છે, એવા કનુભાઈ હાજર હોય, મુકેશભાઈ અમારા હમણાં હતા, આ બધા મિત્રો, શેલ બાપા હોય, વિજયસિંહજી હોય, આ બાજુ અમારી આખી કોર કમિટી હોય, આ બધાની વચ્ચે જ્યારે આપ સૌ ને આશીર્વાદ મળ્યા છે ત્યારે હું એટલું કહીશ કે આજે દશેરાના દિવસે આપણે જલેબી અને ફાફડા ખાઈએ છીએ. જલેબી તમે જોઈએ છે ગૂંચવાયેલી હોય છે, ગુંગળાયેલી હોય છે, પણ એમાંથી આપણને મળે છે મીઠો સ્વાદ. માણસ ગમે તેટલો ગૂંચવાયેલો હોય, ગમે તેટલા કામો વચ્ચે એ અટવાયેલો હોય, પણ મીઠાશ આપે તો જ એની માણસાઈ કહેવાય. વ્યવહાર અને સ્વભાવ એનાથી માણસ મોટો થાય છે, નહીતર ચોર પાસે આવી ઘણી બધી કલાઓ હોય છે. મિત્રો, ફાફડા આપણે બીજી આઈટમ આજની દશેરાની, એમાં તમે જોજો ગમે તેટલા લાંબા થાય, ગમે તેટલા મોટા થાય, પણ લોકો એને ભાંગવાના. માણસ ગમે તેટલો મોટો થવા મથે, લોકોનું આ કામ જ છે મિત્રો ભાંગવાનું, અને એમાંથી આપણે ઊભા થવાનું છે. આપણને ખૂબ સારા આશીર્વાદ મળ્યા છે, ખૂબ સારી આપણે સાહિત્યિક વાતો અને ગીતો સાંભળ્યા છે, હજુ એમને આપણે કસુંબીના રંગમાં માણવા છે, પણ આ કલાવૃંદ એમનો ખૂબ ખૂબ આપણે આભાર માનીશું. એ પહેલાં સાજિંત્રા સાથે સાથે આપણા લાઇટ મંડપ ડેકોરેશન આ બધી ટીમનો પણ આપણે આભાર માનીશું, આપ સૌનો કલાપ્રેમી જનતાનો પણ આપણે આભાર માનીશું, અને ખાસ મારે જેમને આભાર માનવાનો છે અમારી કમિટી, જે કેવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, કે અમારા ભાઈ સંદીપભાઈ જોશી હોય, કે અમારા ખાસ જાણીતા, મારા તો મનગમતા અમારા જેને કહેવાય કે ડૉક્ટર અનિલભાઈ હોય, રાજુભાઈ ભટ્ટ હોય, હું બધાના નામ દઉં, જેટલા નામ દઉં એટલા ઓછા છે. અમારી બેઠેલી સામે બહેનો, એ બીનાબા હોય, સંગીતાબા હોય, હંસાબા હોય, કે પછી એ બધી બહેનોએ સતત આપણને સાથે રહી અને ખૂબ
ખૂબ સારી મજા કરાવી છે ત્યારે મારે કેપિટલ ક્રિએટિવ ક્લબ વતી અને મધુર ડેરી વતી આ બધું જ વાતાવરણ કાયમ સાહેબ મધુર મધુર રહે એવી અભ્યર્થના એવી આશાઓ સાથે વિરમું છું. અસ્તુ મોગલ માત કી જય. મરબી શંકરસિંહભાઈ બહુ સરસ રીતે જે વિષય મૂક્યો, આવતા વર્ષે પણ અહીંયા જ મળશું, કારણ કે હવે મળવાનું માધ્યમ મોગલ બની છે. હવે તો ગમે ત્યાં હશું તો જય મોગલ કહીને અહીં તો ભોગશું ભોગશું ને ભોગશું. અને જગત આખાના ઝેર અહીંયા આવે તોય આજે અહીંયા શંકરસિંહ રાણા બોલે પછી અહીં જગત આખાના ઝેર હોય ને તો એ બધાય મધુર બની જાય એવી માં મોગલને પ્રાર્થના કરું છું. જેટલા ઝેર હોય રંગની વાત આલે છે, મેં કીધું ને એમ જુદા જુદા રંગો અહીંયા આવે છે. એક વાત યાદ રાખજો, જીવનમાં રંગનું બહુ મહત્વ છે ને બીજું પ્રકાશનું બહુ મહત્વ છે. દવે સાઉન્ડવાળાનું અમારું અદ્ભુત સાઉન્ડ છે. આ બે વસ્તુ જીવનમાં, માનવ જીવનમાં બે વસ્તુ જરૂરી છે, એક રંગ અને બીજો પ્રકાશ. એટલે આપણા સનાતન ભારતીય પરંપરામાં આપણી પાસે બે ધર્મ મુખ્ય આવ્યા, બે ઉત્સવો મુખ્ય આવ્યા. એ ઉત્સવમાં એક ઉત્સવ એટલે રંગનો, ફાગણની પૂનમ આવે એટલે આપણે રંગે રમીએ છીએ. રંગનું બહુ મહત્વનું છે. ઘરના આંગણામાં રંગોળી પૂરી છે કારણ કે રંગનું બહુ મહત્વ છે. અને બીજું પ્રકાશનું, પ્રકાશનું પર્વ ઉજવવા માટે હવે ધીમી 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 હામી હાઈલી આવે છે. એ દિવાળી આવે છે ત્યારે આપણે પ્રકાશ ઉજવીએ છીએ. માણસના જીવનમાં રંગ અને પ્રકાશ કોઈ દી ઓછો ન થવો જોઈએ. હું પણ માં મોગલને એટલી જ પ્રાર્થના કરું છું, માં આ નવરંગના ચોકમાં જે કોઈ આવ્યું હોય, તારા નામના અહીંયા બે આંટા ગરબાના જેને ગાયા હોય ને અને અહીં આવીને ઊભો રહ્યો હોય ને, એના ઘરે તું કાયમ માં બધાય રંગ હંમેશા પૂરજે. માં રંગોળીઓ તું પૂરજે. કારણ જુદી જુદી રચના, જુદા જુદા વિષય. આદિત્ય જ્યારે પહેલી વખત જે ગીત એને યુટ્યુબમાં મૂક્યું અને જેને ખૂબ બધાએ સાંભળ્યું, આદિત્યને માત્ર એક કડી એને સંભળાવવાની કહું છું. એ રચના છે, હંસલા હાલો ને હવે મોતીડા નહીં મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં મળે. મનુભાઈ ગઢવીની આ રચના. દાનલગારી ગુજરી ગયા એના આગલા દિવસે મને ભરતભાઈ અમારા ગઢવી બેઠા છે, અમે બંને દાનલગારી પાસે ગયેલા ત્યારે આ રચના મેં એમને છેલ્લે સંભળાવેલી. બહુ રાજી થયેલા, આ રચના વિશેની ઘણી વાત કરી. પણ આદિત્ય આપને બે કડી એની પણ સંભળાવે. જાજવાના પાણી
ये माया जूठी रे बधानी ए आ तो जाजवाना पानी माया जूठी रे बधानी मोतड़ा नहीं रे जड़े हंसला आलो ने हवे मोतीड़ा नहीं रे धीमे धीमे प्रीति केरो मैं तो दीवड़ो प्रगटा दो धीमे रे धीमे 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 प्रीति केरो मैं तो दीवड़ो प्रगटा दो एने राम ना रखो पा मागी चूंदड़ी मढ़ा क्यों ये वायरो वायो रे भेकार माथे में हुलिया नो मार वायरो ओ दिवड़ो नहीं रे पड़े हंसना आलो ने हवे मोतीला नहीं रे हंसला हालो ने हवे मोतीड़ा नहीं रे मड़े अद्भुत रचना बाद आम सामान्यतः અમારે પણ વિષય એવો હોય છે કે જ્યાં સુધી ન જામીએ ત્યાં સુધી ન જામીએ ને પછી અમારી પકડ થાય ને પછી અમને મૂકવું ન ગમે. આજે મજા કંઈક એવી છે કારણ કે ટોળા ઘણા હોય છે પણ આજ માલ આવ્યો છે બધો ટકોરાબંધ. જેટલો છે એ ટકોરાબંધ છે મને ખબર છે, આમાં કોઈ હલે એમ નથી. પણ આપ સૌની વચ્ચે એક પછી એક અદ્ભુત રચનાઓ. હું ઘણી વખત કહેતો હોઉં છું કે આપણને સૂઝતું નથી, આપણી સરકારો પણ વ્યસ્તતામાં પડી હોય છે. આપણી સરકારોને સાચું કહેવા જઈએ તો એમને સમય નથી હોતો. હું છેલ્લા ઘણા વર્ષોથી કહું છું, રાજસ્થાનની ધરતીમાં તમે જાઓ તો ત્યાં ટુરિઝમની ટેગલાઇન છે, પધારો મારે દેશ, કેસરિયા બાલમ પધારો મારે દેશ. એ લોકગીત ઉપરથી ટેગલાઇન આવી છે ત્યાંની, પધારો મારે દેશ. હું છેલભાઈ છેલ્લા 10 વર્ષથી આ માથાકૂટ કરું છું કે ગુજરાત રાજ્યનું ટુરિઝમ એક આવી કંઈક ટેગલાઇન ન આપી શકે, આવકારો મીઠો આપજે. એ જીતારાયા ગણિયા એ પૂછીને જે કોઈ આવે રે એને આવકારો મીઠો, એ દુજાબજે. હા સાહેબ, 100 100 સલામ કરું છું અમારા કવિ કાગ દુલા ભગત. કવિ કાગ કેવી અદ્ભુત રચના આપી કે માનવીની પાસે કોઈ એ માનવીને આવે રે એ તારા દિવસ રે એ પૂછીને દુખી આવે એને આવકારો મીઠો.
તારા જાગણી જા પૂછીને જે કોઈ આવે માનવીની પાસે કોઈ દિવસ માનવી ન આવે પણ તારા દિવસને પૂછીને દુખી આવે જસદણ દરબાર આલો ખાચર રોજ 25-50 મહેમાનો હોય મારો બાપલીઓ મારા હમ છે મારા ગળાના હમ છે મને મરતા ભાળે આજ ન જવાય આજ ન જવાય એમ કરીને હવને રોકવા વાળો દરબાર આલો ખાચર રોજ માણસો અહીંયા 25-50 હો માણ રોજ ભેળું રોટલા ખાવા બેહતું હોય અને દરબાર રોકી લેતા હોય એક દિવસ કારભારીને ચિંતા થઈ કે આમ નામ જો હાલશે ને તો દરબારનું રાજ ટકશે નહીં કારભારીએ બે હાથ જોડીને વિનંતી કરી કે દરબાર સાહેબ આપનું મારે થોડું કામ છે જસદણનો આલો ખાચર દરબાર કહે છે કાઠી દરબાર કહે છે બોલો ને શું કામ હતું કે મહારાજ નાના મોઢે મોટી વાત કરું છું મને માફ કરજો કઈ મારાથી ભૂલ થાય તો કે ના બાપ ભૂલ શું થાય કયો ને શું હતું આપ કારભારી છો મને કહી શકો પૂછી શકો કે મારે એક પ્રશ્ન પૂછવો છે માણસોને તૈયાર રાખેલા કોઠારમાંથી એક તાસમાં ગોળ લઈ આવ્યા અને ગોળને અહીંયા મૂક્યો કે કારભારી પૂછું છું આપને મહારાજ આ શું છે કે આ ગોળ છે કે બાપુ આ એકલો ગોળ જ છે ગોળની માથે બીજું કંઈ નથી દેખાતું કે આ કારભારી ગોળ છે ને ગોળની માથે માખ્યું છે એમાં શું હતું કે બસ કે મહારાજ હું તમને એટલું જ કહું છું નાના મોટે મોટી વાત કરું છું પણ આ સત્તારૂપી આપનું ગોળ જેવું આ સત્તા છે ને એટલે આ માખિયું આવે છે આ માખિયુંને ઉડાડો નહીતર ગોળને નુકસાન પહોંચાડશે કારભારીએ વાત કરી જસદણના આલા ખાચરના મગજમાં વાત ઉતરી ગઈ પણ ઘૂમરે ચડ્યો એકલા ખાવાની જેને ટેવ ન હોય ને એને ખબર પડે કે ભેળા બેન ખાવાની શું મજા હોય છે હવે તો હવ બેઠા બેઠા ટિફિન ખોલીને ભીથ સામે મોઢો રાખીને ખાઈ લેતા હોય એને શું ખબર પડે આ બધી પણ એક દી બે દી ત્રણેક દિવસ થઈ ગયા આલા ખાચરને નીંદર ન આવે અડધી રાતનું ટાણું થયું ઊંઘ નથી આવતી હાય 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 મારા આંગણે આવે અને હું માણસને રોકી ન શકું હું રોટલો ન ખવડાવી શકું રોકાઈ જાવ એમ ન કહી શકું કારભારી છે તો સાચો કરવું શું ત્રીજા દિવસે રાતના 1:30 વાગ્યાના ટકોરે માણસોને ઊભા કર્યા કે જાઓ કારભારીને જગાડો અને અત્યારે જ લઈ આવો કે જો આલા ખાચરનો હુકમ છે દરબારનો હુકમ છે બોલાવ્યો છે બે ઘોડે સવારો જઈ કારભારીને લઈ આવ્યા ધ્રુતતો કારભારી ઊભો રહી ગયો કે મહારાજ કંઈ ભૂલ કે ભૂલ કાંઈ નથી દિવસે તે પૂછ્યું તું રાતે હું પૂછું છું દિવસે તે પૂછ્યું તું રાતે હું પૂછું છું માણસો તૈયાર રાખ્યા ઈ જ થાળ ઈ જ ગોળ કે કારભારી જસદણનો દરબાર આલો ખાચર તમને પૂછું છું આ થાળમાં શું છે કે મહારાજ ગોળ છે ગોળ કે ગોળ છે કે હા કે બીજું કાંઈ નથી કે ના બીજું કાંઈ નથી કે કારભારી જસદણનો દરબાર આલો ખાચર તમને પૂછું છું દિવસે તમે મને પૂછ્યું ત્યારે ગોળે હતો અને ગોળની માથે શું હતું કે માખિયું હતી તો હવે હું તમને પૂછું છું કે અત્યારે ગોળ છે તો માખિયું શું કામ નથી તે દિવસે એ આલા ખાચરને જવાબ દેતા દેતા એ કારભારી એટલું જ બોલ્યો હતો કે બાપુ અત્યારે રાત પડી ગઈ છે રાત પડી ગયા પછી ગોળ હોય ને તો માખિયું નવરી નથી હોતી એમ સાહેબ કહેવાની વાત એ છે દિવસ હોય ને ત્યારે માખિયું આવે દિવસ હોય ત્યારે માણો આવે બાકી રાત પડી ગયા પછી માખિયું ન આવે માણો ન આવે એવું આવે કેવી અદભુત વાત કે માનવીની પાસે કોઈ એ માનવીને આવે એ તારા દિવસ રે એ પૂછીને દુખી આવે રે એને આમ કરો મીઠો તું આવ
મહેમાન માટે અમારે શબ્દ પ્રયોગ હતા. મારો બાપલીઓ આવ્યો, મારો મહેમાન આવ્યો, મારો મેવલીઓ આવ્યો, મારો ભાઈબંધ આવ્યો, આહા, મારો કાળજાનો કટકો આવ્યો. શું શબ્દ પ્રયોગો હતા સાહેબ. અને અત્યારે બહાર બોર્ડ માર્યું હોય બીવેર ઓફ ધ ડોગ, કૂતરાથી સાવધાન રહેજો. તે આપણને અંદર માલિક ઊભો હોય તેમ થાય કે આ જ હશે કે બીજો હશે. એવો સમય આવ્યો છે ત્યારે સમય બદલે બધાને. એ સમયને કોણ બદલે છે? આવો નવે નવ રંગની પૂર્તિ થઈ જાય એટલા માટે નવરંગમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ ઘોળી ઘોળી અને એક રંગ બનાવ્યો છે. બધાય રંગમાં એ રંગ ભળી જાય છે, બધાય રંગને એ રૂડા કરી બતાવે એવો રંગ, એટલે મર્દાનગીનો રંગ, શૌર્યનો રંગ, મા બાપે આપેલો રંગ, ધર્મએ આપેલો રંગ, ગામના પાદરે આપેલો રંગ, તૂટેલ ફૂટેલ ડેલ્યુએ આપેલો રંગ, ખોયડાની ખાનદાનીનો રંગ, તાતી તલવારોનો રંગ. હાલો એ રંગને વધાવીએ કાર્યક્રમના અંતિમ ચરણમાં. આ અદ્ભુત રચના, અદ્ભુત રંગ એટલે રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આદિત્ય ગઢવી રજૂઆત લઈને આવે કસુંબીનો રંગ. છંદા ગીતા ને સો રઠા, છંદા ગીતા ને સો રઠા, હે સોરઠ સરવાણી, એ તો રોયા રાતે આહુડે તું મરતા મેઘાણી, તું મરતા મે. અરે તારી જય કવિતા તણા જેણે પીધા હશે પાણી, એને લાખો સરોવર લાગશે પછી મોડા મે ઘણી, એને સરોવર લાગશે, લાખો સરોવર લાગશે પછી મોળા મેઘાણી. જનની જણ તો ભગત જણ જેલ કાર દાતા પાસો, જનની જણ તો ભગત જણ જેલ કાર દાતા કાસો, નહીતર રે જે વાંજણી બાઈ મત રે ગુમાવીશ તારું. તો મારી જનની ના અયામાં પોઢતા પોઢતા વિધો કસુંબીનો રંગ, ઓ રાજ જમ પીધો કસુંબીનો રંગ, એ મારી જનની ના અયામાં પોઢતા પોઢતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજયમ પીધો કસુંબીનો રંગ, ઓ રાજયમ પીધો કસુંબીનો રંગ. એ માના ધોળા દાવણ પહેરી, ધોળા દાવણ પહેરી, દારાએ દારાએ પાધો કસુંબીનો રંગ, ઓ રાજ
રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો રે કશું બીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કશું બીનો રંગ. રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કશું બીડો, ઓ રાજ મને લાગ્યો કશું બીડો. મારી 25 વર્ષની કારકિર્દીમાં જેટલા કાર્યક્રમો મેં કર્યા એ બધા જ કાર્યક્રમો હું કાર્યક્રમ પૂરો થાય ત્યારે સમર્પિત કરતો હોઉં છું. મારા દરેકે દરેક કાર્યક્રમ 33 કરોડ દેવતાઓ કરતા પણ મારે મન એક ચડિયાતો દેવ છે. 33 કરોડ દેવતાઓ કરતા પણ મારે મન ચડિયાતો એક દેવ છે, એ બીજું કોઈ નહીં. પણ મારી અને તમારી રાષ્ટ્રની રખવાળી કરવા માટે થઈ અને દુશ્મન દેશની 40-40 ગોળીઓ છાતીમાં ઝીલી લીધા પછી વંદે માતરમ બોલતા બોલતા નાનું બાળક જેમ માના ખોળામાં સુઈ જાય એમ મા ભારતીના ખોળામાં ધરતી ઢંક થયેલા એ વીરવર શહીદો મારે મન 33 કરોડ દેવતાઓ કરતા પણ ચડિયાતા છે, ચડિયાતા છે. મારે મન ઉચ્ચારણ છું, ગઢવી છું, શક્તિ ઉપાસક છું, છતાંય મારે મન શક્તિના 3 સ્વરૂપો મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી સમોવડા કોઈ 3 સ્વરૂપ હોય તો એ બીજું કોઈ નહીં પણ આ દેશના વીરવર શહીદની માતા, વીરવર શહીદની વિધવા પત્ની અને વીરવર શહીદની દીકરી મારે મન મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી છે. એટલે આજે પણ આ નવરંગનો કાર્યક્રમ મેં આખા ભારત દેશમાં સૌ પ્રથમવાર ગત વર્ષમાં 4 જગ્યાએ શહીદ કથા કરેલી. મેં કહ્યું કે રામ કથા અને કૃષ્ણ કથાઓ થતી હોય તો મારે આ દેશના વીરવર શહીદની કથા માંડવી છે. પૂજ્ય મોરારી બાપુએ આશીર્વાદ આપી અને કીધું કે યોગેશભાઈ આપ ચારણ છો, આપ જે બોલશો ને એ શહીદ કથા બનશે. 4-4 શહીદ કથાઓ કરી આજનો આ કાર્યક્રમ પણ વીરવર શહીદોને અને એમના પરિવારને હું સમર્પિત કરું છું. અને એટલા માટે જ Thank you.
અરે રે દુનિયા દુનિયા ના હીરો ના લીલા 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 બલિદાન બલિદાનો રાજસ્થાની લઈ બંદુક ઘોડા લઈને તૂટી પડ્યા સર હદ ને સર વાદળ કટ દળ ભારત ના વીર રણ ચડા ભાઈ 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 ભારત ના વીર રણ ચડા દુનિયા ના વીરો ના લીલા બલિદાનો માં બાપ ક્યો કસું બીનો રામ રાજ બાપ ક્યો કસું ઓ રાજ જોન બાપ ક્યો કસું બીનો રામ સાત સાગર ને એ સાત સાગર ને પાડે સ્વાધીનતા ની કબરો માં મેં ક્યો કસું બીનો રામ ઓ રાજ મને લાગ્યો અહીંયા નવરંગ માં કસું બીનો રંગ તો ઘોળી ઘોળી ને મેં ગાંધીનગર માં પ્યાલા ભર્યા છે અરે પીવા જેવો આ એક જ રંગ છે અરે ગાવા જેવો આ એક જ રંગ છે હમણે ઓલો એક જણો કોક બહારના રાજ્યમાંથી બોલ્યો કે બધા બહુ પીવે છે એને બિચારાને એવું થયું કે આ ગઢવી કસુંબીનો રંગ પીવરાવવાની વાત કરે છે તો ઓલું જ પીવાનું હશે એને તો એ જ સમજાય ને જેની જે હોય એ સમજાય અમે તો કશું બલરંગ ના પીવા વાળા છીએ તો મને નવરંગમાં ઘોળી ઘોળીને અમે પ્યાલા ભર્યા છે એ રંગીલા તમે બધા પીજો કસુંબીનો રંગ અને આવતા વર્ષે રંગે ચંગે રાસ રમાડવા તમે બધા મારી હારો હારે ગાજો નવરંગ માટે કસુંબીનો રંગ ગાશો ને બધા ગાશો બધા તો તમે એક હારે ગાજો બેઠા બેઠા નહીં ઊભા થઈને તમારા ઠેકાણે ગાજો એ થાવવા તાળીનો તાલ દઈને ગાજો માં ભોમ માટે ગાજો ગરવી ગુજરાત માટે ગાજો અરે આ નવરંગ માટે ગાજો તાળીનો તાલ દઈને કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો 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 કસુંબીનો રંગ ઓ
कर चले हम फिदा जनतन साथियों अब तुम्हारे हवाले वतन साथियों अब तुम्हारे हवाले वतन साथियों भारत माता के भारत माता के वंदे वंदे जय माता जी जय माता जी जय जय गरवी गुजरात अने आवता वर्षे ज्यां सुधी न मळीए त्यां सुधी हूँ योगेश गढ़वी लांबो इंटरवल जाहिर करूँ छूँ जय माताजी।